સાથે આપણી ઘણી સંસ્થાઓ જોડાયેલી છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન સુરત, મેઇનલી ઓલ ગુજરાત ફેડરેશન ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ, અન્ય સંસ્થાઓમાં સ્ટાર એનાલિસિસ સંસ્થા, રિસર્ચ એન્ડ એનાલિસિસ, અને સાઉથ ગુજરાત બાર એસોસિએશન પણ જોડાયું છે. એટલે તમામ સંસ્થાઓ સાથે અનિલભાઈનો એક સુઝાવ હતો કે આપણે એક સારી રીતે એક આ પ્રોગ્રામ ટ્રસ્ટ અને જે અત્યારે જે કંઈક નવા ડેવલપમેન્ટ આપણે થઈ રહ્યા છે એનજીઓમાં, તેને લગતો એક પ્રોગ્રામ આપણે કરીએ કે જેનું નવા રજીસ્ટ્રેશન ચેરિટેબલ ટ્રસ્ટના જે 1 એપ્રિલથી સ્ટાર્ટ થઈ ગયું છે એ કામ. એટલે એ ઉપયોગી જે માહિતી છે જેમાં નંબર લેવાના છે, આ તે એક સેમિનારનું આપણે એસજીસીસીઆઈના નેજા હેઠળ આપણે એક આ પ્રોગ્રામ સરસ સુંદર રાખેલો છે આજે. તો સૌપ્રથમ આપણે વેલકમ એડ્રેસ માટે આપણે સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ તરફથી આશીષભાઈ ગુજરાતી જોડાયા છે કે અનિલભાઈ? એક જ મિનિટ. આશીષભાઈ જરા જોઈ લો, દેખાતા નથી એમાં. નથી દેખાતા. તો આપણે સેકન્ડ પર આવી જઈએ. હા, સેકન્ડ પર આવી જઈએ. તો આપણે ભરતભાઈ શેઠને વિનંતી કરીએ, પ્રેસિડેન્ટ એજીએફટીસી, વેલ નોન ડાયનેમિક ભરતભાઈ શેઠ. આપણે બંને ભરતભાઈ આપણે સાથે જ છીએ બંને સંપાદક તરીકે. જી જી, બરાબર. આઈ રિક્વેસ્ટ યોર ગુડ સેલ્ફ Bharatbhai to welcome the audience, our audience, and take your 1 or 1.5 minute. I request you to complete your welcome address, sir, please. Thank you, Vireshbhai. Southern Gujarat Chamber of Commerce and Industries, Southern Gujarat Income Tax Bar Association, Income Tax Bar Association Ahmedabad, CA Association Surat, અને ટેક્સ સોસાયટી ફોર ટેક્સ એનાલિસિસ એન્ડ રિસર્ચ ના સર્વે હોદ્દેદારો અને પાર્ટિસિપેન્ટ મિત્રો. ઓલ ગુજરાત ફેડરેશન આપ સૌ જાણો છો એમ મોફુસિલ એરિયામાં નાના નાના સેન્ટરોમાં લોકોને કાયદાનું જ્ઞાન આપવા માટે રચાયેલી એક સંસ્થા છે જે 28 વર્ષથી કામ કરી રહી છે. અને આ વર્ષે કોરોનાના કારણે લગભગ મોટા ભાગના કાર્યક્રમો વેબિનારથી આપણે કર્યા છે, જુદા જુદા વક્તાઓ અને જુદા જુદા વિષયો ઉપર. એમાં આજનો જે વિષય છે એ ખૂબ જ હોટ એટલા માટે છે કે સમગ્ર ભારતના તમામ ટ્રસ્ટોએ ફરી એક વખત રજીસ્ટ્રેશન કરાવવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે ટ્રસ્ટમાં ટ્રસ્ટીઓ જે હોય છે, મોટા ભાગના ટ્રસ્ટીઓ કાયદાથી અજાણ હોય છે. એમને ખબર નથી હોતી કે ટ્રસ્ટના કાયદા શું છે. અને ટ્રસ્ટના કાયદા અત્યારે એટલા બધા વધુ કડક થઈ ગયા છે કે જો ટ્રસ્ટીને ખબર પડે કે આટલા કાયદા કડક છે અને મારા પર આટલી બધી એક્શનો લઈ શકાય એવી છે, તો કદાચ ટ્રસ્ટીઓ ટ્રસ્ટમાં રહેવાનું પસંદ ના કરે. તો આ જે ટ્રસ્ટ અનઓર્ગેનાઇઝ સેક્ટર છે એના રજીસ્ટ્રેશનની કામગીરી 3 મહિનામાં પૂરી કરવાની છે. કામગીરી ઓનલાઈન કરવાની છે. ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા છે અમારી પાસે પણ, અને એના રજૂઆત માટેની પણ આપણે તૈયારી કરી રહ્યા છીએ. ધ્રુવીનભાઈ ઓલ ગુજરાત ફેડરેશનના ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ છે અને ટ્રસ્ટમાં જ એ પીએચડી અત્યારે કરી રહ્યા છે. ટ્રસ્ટનું એમનું નોલેજ ખૂબ જ ઊંડું છે, એટલે આપણે વક્તા તરીકે પણ આજે ખૂબ જ સરસ વ્યક્તિ મળી છે. અને ટ્રસ્ટને લગતા જે કંઈ આજે પણ જે કંઈ પ્રશ્નો ઊભા થશે રજીસ્ટ્રેશન માટે અને અન્ય જે કંઈ પણ, એની પણ રજૂઆતમાં આપણે નોંધ લઈશું. તો હું આપ સૌને હૃદયપૂર્વક આવકારું છું અને આપણે આ કાર્યક્રમમાં બધા જ્ઞાનનો લાભ લઈએ. આભાર વિરેશભાઈ. Bharatbhai, thank you very much for your kind words and welcome. Lovely welcome. Now I request CA Raseshbhai Shah, Chartered Accountant Association, as well as he is President of the Income Tax Tribunal Bar Association Surat also. Raseshbhai, I request you to say a few words. I allot you 1 minute because of paucity of time and the current situation. We are cut short some of the things. Please pardon. Raseshbhai. Yes. On behalf of all the associations who have joined together for this webinar, I welcome all of you, and also speakers with Duvin advocate, who will speak on the subject regarding the newly introduced provision by the Finance Act 2020 for the registration of the charitable trust. As you know, that sea changes have been made by the Finance Act 2020 regarding a new procedure for the registration of the charitable trust.
The existing trust will also be required to obtain the registration under section 12AA. You know that under section 12AB. You know that section 12AA that has been omitted with effect from 1/4/2021. In that substitute, section 12AB was introduced by the Finance Act. Moreover, the amendment has been made under section 12A. Amendment has been made under section 11(7), and so many changes have been made regarding registration of a charitable trust. As rightly pointed out by Sri Bharat said, that the provisions are very complicated and it will be very difficult for the trustee to comply the provision and obtain new registration. We have to make aware all of them to obtain the registration afresh. With these few words, I welcome again and leave it to Sri Veeras Dudalal. Thank you very much. Rashesh bhai, thank you so much. Thank you so much. Now I request Ashutosh bhai Thakkar to say a few words and complete it within 1 minute. Ashutosh bhai. જી સર, હું અહીંયા આગળ બધા હોદ્દેદારોનો શું કે લાગણીથી આભાર માનું છું. અમારા ધ્રુવેનભાઈ માટે મારે જે કહું એટલું ઓછું હોય, કારણ કે અમારા માટેની વસ્તુ એવી છે કે જ્યાં પ્રશ્ન હોય ત્યાં એનું સોલ્યુશન હોય. કોઈ બી પ્રશ્ન લઈને તમે આવ્યા છો આજે ટ્રસ્ટ માટેનું, તો કોઈ પણ ટ્રસ્ટના કોઈ પણ સારામાં સારા સોલ્યુશન માટે આપણે સારામાં સારા સ્પીકર શોધતા હોઈએ છીએ. તો અત્યારે મને નથી લાગતું કે ભાઈ આપણને ધ્રુવેનભાઈ એટલે સિવાય આટલા સારા સ્પીકર કોઈ મળે, કારણ કે જેટલું એમનું ડેપ્થ એમનું નોલેજ છે, સાથે સાથે એમનું R&D પણ એટલું ચાલે છે અને એટલું જ એમનું રિસર્ચ કરીને અમને આન્સર આપતા હોય છે. તો હું ઈચ્છું કે ભાઈ એમનો લાભ અત્યાર સુધી અમે લીધો છે, હવે આપણે બધા એસોસિએશનો સાથે મળીને લઈએ અને આવો સાથે મળીને આ અત્યારના જે આપણો વેબિનાર છે એને આપણે શું કહેવાય કે ભાઈ લાગણીથી અને એમની વાણીથી આપણે બધા શું કહેવાય અત્યારના મીન્સ કે અનુભવી. આભાર. આશુતોષ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. હવે આપણા સુરત સાઉથ ગુજરાત ઇન્કમ ટેક્સ બાર એસોસિએશનના પ્રમુખ છે અને એજીએફટીસી સુરતના પણ ચેપ્ટર જે છે તેના પણ પ્રમુખ છે, બહુ જ ઉત્સાહી અને ડાયનેમિક અનિલભાઈ શાહ. અને એમણે લોકડાઉનમાં અને આ કન્ડિશનમાં પણ એમને ઘણા ઉત્સાહથી, એમનો ઉત્સાહ ગજબનો હતો. એમને ઘણા સેમિનારો વેબિનારો એરેન્જ કરેલા છે. તો આ તકે હું એમને રિક્વેસ્ટ કરું છું કે આપણા લર્નેડ સ્પીકર ધ્રુવેનભાઈ શાહનો એ પરિચય આપે અને સૌને વેલકમ કરે. અનિલભાઈ. યસ, મારા માટે આજે શબ્દો વાપર્યા તેના માટે હું ખૂબ ખૂબ આભારી છું ગિરેશભાઈ. થેન્ક યુ. આપણા પ્રેસિડેન્ટ ઓફ એજીએફટી શ્રી, જે અમારી પેરેન્ટ બોડી છે, ભરતભાઈ શેઠ, પ્રેસિડેન્ટ ઓફ આઈટીબીએ આશુતોષ ઠક્કર, સીએ એસોસિએશન પ્રેસિડેન્ટ રશેશભાઈ શાહ, પ્રેસિડેન્ટ ઓફ સ્ટાર અવિનાશ પોદાર, ગ્રુપ ચેરમેન એન્ડ એમઓ શ્રી વીરેશભાઈ, તમારું પણ સ્વાગત. એન્ડ ધીરેશભાઈ શાહ, આપણા અમદાવાદના વડીલ, માય ટીમ મેમ્બર શ્રી કુલીન પાઠક, દીપેશભાઈ સાકવાલા અને પ્રેસિડેન્ટ ઓફ આઈટીબીએ શ્રી આશુતોષભાઈ ઠક્કર, and my team members Sri Deepeshbhai Sakwala and Kulinbhai Pathak and friends. At the outset, I welcome our worthy speaker Sri Dhruvenbhai Shah. Sir, I heartily welcome you and express my deep sense of gratitude for sparing your valuable time and accepting our invitation and sharing your knowledge to this august gathering. I also welcome the office bearers, though president is not present and vice president, and they are engaged in some very mammoth social services. So I pardon them and I leave it granted that their absence is not taken seriously. I welcome Sri Bharatbhai Sheth, Ashutosh Thakkar, Rasheshbhai Shah, Avinash Podar, Amit Agarwal. આપણું ચેમ્બર ઓફ કોમર્સ આ કપરા કોવિડ કાળમાં ઓક્સિજન સેન્ટર, આઇસોલેશન સેન્ટર, કોવિડ કેર સેન્ટર અને માતબાર ડોનેશન મેળવીને જે સામાજિક પ્રવૃત્તિ કરી રહી છે એને હું બિરદાવું છું અને ચેમ્બરની સમગ્ર ટીમને હું સલામ કરું છું. હવે હું આજના આપણા સ્પીકર શ્રી ધ્રુવેનભાઈ શાહનો એક ટૂંકો પરિચય આપું છું. ધ્રુવેનભાઈ શાહ એ BCom
BCom વિથ ગોલ્ડ મેડાલિસ્ટ છે, MCom છે, MBA છે, MBA વિથ ફાઇનાન્સ છે, LLM છે. અને this is not just the enough for his personality. He is pursuing PhD in public charitable trust. What a thrust of knowledge of Sri Dhruvenbhai. He enjoyed the position of president of TFTC and Income Tax Bar Association, and presently is serving as the member of Direct Tax Committee of Gujarat Chamber of Commerce and Industries. He is the youngest president of All Gujarat Federation of Tax Consultants. Dhruvenbhai Shah is the panelist for debate, for discussion, analysis, and union budget on various forums like ETV, VTV, Sandesh News, GTPL since last 12 years. With this word, I introduce before you our worthy speaker, Sri Dhruvenbhai Shah. At the end of the speech, we have arranged a question and answer session. You are requested to post your query in the Zoom channel. Now I request Sri Dhruvenbhai Shah. The mic is with Dhruvenbhai Shah. અનિલભાઈ એક રિક્વેસ્ટ છે. અનિલભાઈ જી અનિલભાઈ સાંભળો છો? અવાજ આવે છે મારો? અનિલભાઈ મ્યુટ છે. Hello. હા અનિલભાઈ. હાજી. નાવ યુ હિયર ને? સાંભળો છો ને? હા, યસ આવે છે અવાજ હવે. હવે બિફોર આપણે સ્પીચ સાહેબની ચાલુ થઈ ધ્રુવેનભાઈની, તે પહેલા એક જરા પાર્ડન માંગુ છું તમારા અને રિક્વેસ્ટ કરું છું. મને હમણાં જરા નિખિલભાઈનો ફોન આવ્યો આપણે SGCCI તરફથી. આજે આપણે ઓક્સિજન ને બધું કામ કરીએ છીએ ને, એમાં જરાક મારે આઈ હેવ ટુ રન હવે, જરાક જવું પડશે એવું લાગે છે. તો બાકીની જે ફોર્માલિટીઝ છે સાહેબ, અનિલભાઈ આપણે ક્વેરીઝ છે, રિપ્લાયસ છે, અને ત્યાર પછીનું જે સેશન છે તે હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમે જરાક હેન્ડલ કરી લેજો, એવી મારી નમ્ર વિનંતી છે તમને. શ્યોર I have to go, otherwise I would have been with you, sir. નહીં, તમે જાઓ અને સમાજ સેવા કરો. Thank you. બરાબર ને? Thank you અનિલભાઈ. Thank you. So ધ્રુવેનભાઈ, okay sir, bye. સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ના પદાધિકારીઓ, સધર્ન ગુજરાત ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન, ઓલ ગુજરાત ફેડરેશન ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ, ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન સુરત એન્ડ સોસાયટી ફોર ટેક્સ એનાલિસિસ એન્ડ રિસર્ચ ના સૌ હોદ્દેદાર, પ્રેસિડેન્ટ એમિરેટસ ઓફ ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન અને અમારા આદરણીય શ્રી ધીરેશભાઈ ટી શાહ સાહેબ, ખૂબ જ એક્ટિવ સધર્ન ગુજરાતની વાત કરીએ તો એવા અનિલભાઈ શાહ કે જેમને મારી સાથે સતત સંપર્કમાં, એકેડેમિક જ્યારે પણ વાત હોય ત્યારે નોટ ઓનલી ટ્રસ્ટ પણ ક્યારે પણ નવો કાયદો હોય, એની ડિબેટ હોય કે કોઈ વાત હોય તો ચોક્કસ એમનો આતુરતાથી અને ઉત્સાહથી પરામર્શ થાય એ બાબત માટે કાયદાની. દીપેશભાઈ સાગવાલા તેમજ કુલીનભાઈ પાઠક, તેઓ અમારા ઓલ ગુજરાત ફેડરેશનના બહુ જ વર્ષોથી કદાચ ખૂબ સુંદર રીતે સેવાઓ આપે છે અને સધર્ન ગુજરાતમાં અમારા ઓલ ગુજરાત ફેડરેશનમાં અનિલભાઈ અને દીપેશભાઈ અને કુલીનભાઈ ના ઓળખે એવું બને નહીં. કારણ કે જ્યારે પણ કાર્યક્રમ ગોઠવવાનો થાય ત્યારે સુરતના આગને અમને બહુ ઉષ્માપૂર્વક સ્વાગત થાય છે અને કુલીનભાઈ, અનિલભાઈ અને દીપેશભાઈની મહેમાનગતિ માનવી કદાચ એક લાવો છે અને મને એનો લાભ મળ્યો છે. આજે કદાચ કોવિડને કારણે નથી મળ્યો પણ એ આપણે બાકી રહેશે. બરોબર. સુરતના આંગણે જ્યારે પણ આવવાનું થાય ત્યારે બહુ જ રસપ્રદ આતુરતાથી એવું થાય કે ના, આપણા ઘરના આંગણે માદરી વતને જવાનું અને આપણે ચર્ચા કરવાની થાય. આજે જે સબ્જેક્ટ મને એલોટ કરવામાં આવ્યો છે એ રિસન્ટ ચેન્જીસ in the provisions of public charitable trust under the provision of Income Tax Act 1961. અનિલભાઈ, હું કદાચ મારું સ્ક્રીન શેર નથી કરી શકતો, મને તમારે એલાઉ કરવો પડશે. તો તમારું સબમિશન પછી અમને WhatsApp કરી દેજો, મેલ કરી દેજો તો આઈ વિલ. તમે મને અત્યારે એલાઉ કરી દો એટલે હું અત્યારે સ્ટાર્ટ કરી દઉં, એની સાથે સાથે બધા. હા સર, તમે શેર કરો, થઈ ગયું છે.
ઓકે ફાઇન. આજનો સબ્જેક્ટ મેં વાત કરીએ રિસન્ટ ચેન્જીસ ઓન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અંડર ધી પ્રોવિઝન ઓફ ઇન્કમ ટેક્સ એક્ટ 1961. મને એવી સૂચના આપવામાં આવી છે કે ગુજરાતી ઇંગ્લિશનું કોમ્બિનેશન કરવાનું છે ને એ ખાસ પ્રેક્ટિકલ, અને સીએ મિત્રો પણ જોડેલા છે તો કેટલાક ટેકનિકલ આસ્પેક્ટ લઈશું. મને આશા છે કે મારા તમામ પ્રેઝન્ટેશન દરમિયાન તમારા પ્રશ્નો મેં આવરી લીધા છે. આમ છતાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે આ સેશનના અંતે એ ચોક્કસ એના બાબત માટે આપણે ચર્ચા વિચારણા કરીશું. શરૂઆત કરીએ આપણે બેઝિકથી થોડી શરૂઆત કરીશું, કારણ કે કેટલાક જે લોકો વ્યવસાય સાથે નથી સંકળાયા એમને પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ શું એની આછી પાતળી ઝડપ આપ્યા પછી આપણે ચોક્કસ સબ્જેક્ટ પર આવીશું, અને સબ્જેક્ટના પ્રેક્ટિકલ આસ્પેક્ટ અને ટેકનિકલ આસ્પેક્ટ અને કેટલાક લીગલ બર્નિંગ ઇસ્યુ આપણે આ 3 પાર્ટમાં વહેંચેલા છે. એના સાથે સાથે CSR માટેનું બહુ જ એક ઇમ્પોર્ટન્ટ એમેન્ડમેન્ટ આવ્યું છે જે ચોક્કસ આપણે તમામ ટ્રસ્ટીઓ અને વ્યવસાયીઓને બંનેને જાણવું જરૂરી છે. સાથે સાથે NGO દર્પણ નીતિ આયોગ, બીકોઝ વન ઓફ ધી ઇન્ફોર્મેશન ઇઝ રિલેટિંગ ઇન ધી ફોર્મ નંબર 10A. એમાં ઘણા બધા પ્રશ્નો આવ્યા છે કે 10A ની અંદર આ બધી ઇન્ફોર્મેશન ભરવી કે કેમ. નાઉ લેટ્સ કમિંગ ઓન ધ પોઈન્ટ, વોટ ઇઝ ધ ટ્રસ્ટ એન્ડ NGO. ઘણા લોકોને એવું છે કે ટ્રસ્ટ, સોસાયટી, NGO, કંપની આ બધું છે શું? ખરેખર બધું એક જ છે કે બધું ડિફરન્ટ છે? પણ ટ્રસ્ટ, NGO, સોસાયટી, કંપની રજિસ્ટર અંડર 25 of the old Act 1956 and Section 8 of Companies Act 2013, અને સોસાયટી રજિસ્ટ્રેશન 8060 આપણે ગવર્ન થાય છે, અને બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ નાઉ ઇન ગુજરાત ઇટ્સ એ ગુજરાત પબ્લિક ટ્રસ્ટ. આપણે એની સાદી સમજ લઈ અને પછી આપણે આગળ વર્કઆઉટ કરીએ. વાય ધીસ ટ્રસ્ટ એન્ડ સોસાયટી. મારે અત્યારે આ ટ્રસ્ટ અને સોસાયટી વિશે એક બેઝિક માહિતી આપવા માટેનું એક તાજું ઉદાહરણ એવું છે, જેમ અમને ચેમ્બર ઓફ કોમર્સના વિરેશભાઈએ વાત કરી કે મારે ઓક્સિજન માટે જવું પડશે. ધીસ ઇઝ કોલ્ડ અ ચેરિટી. એનું એકદમ લાઈવ ઉદાહરણ. અત્યારે કોરોનાની મહામારીની અંદર દરેક પ્રોજેક્ટ સરકાર PPP મોડમાં કરે છે, તો આ બધા PPP મોડના તમામ પ્રોજેક્ટોને આપણે ટ્રસ્ટ, સોસાયટી, કંપનીમાં સમાવિષ્ટ કરીશું. ભાગવત ગીતાના શ્લોક 18.6 શ્રી કૃષ્ણ ભગવાને કીધી હતી આ વાત કે એક્ટ ઓફ સેક્રિફાઈસ, ચેરિટી ની વાત એમને એમના શ્લોકમાં કરી હતી. આપ જાણો છો કે આપણા સિવિલ સોસાયટી ઇન્ડિયાની દાન અને સેવા, દાન એટલે ડોનેશન અને સેવા એટલે સર્વિસ, આ એના ફિલોન્થ્રોપિક કન્સેપ્ટથી આખી બુનિયાદ ઊભી થઈ છે. અને એના ફાઉન્ડેશનની પણ આપણે વાત કરીએ, પરંતુ જો કોઈ પણ ગવર્મેન્ટને જો સફળતાપૂર્વક કોઈ પણ યોજનાઓ ચલાવી હોય તો પબ્લિક એટ લાર્જના કોન્ફિડન્સ સિવાય આ યોજનાઓ શક્ય જ નથી. માટે ચેરિટી તો બહુ વર્ષોથી સરકાર, અર્ધ સરકારી અને લોકોના સેવા કાર્યોમાં વર્ષોથી પાયાના ઘડતરમાં રોકાયેલી છે. The best way to find oneself is to lose yourself in the service of others. મહાત્મા ગાંધીજીએ પણ આવું કીધું હતું. ચેરિટી, વોલન્ટરિઝમ, વેલફેર એન્ડ ડેવલપમેન્ટ were living concept even when formal means of organization were absent. શું છે વોલન્ટરિઝમ? શું છે? Involvement of oneself into community service with one's own free will. હવે વોલન્ટરી, આપણે વોલન્ટરિઝમની વાત કરીએ ત્યારે વોલન્ટરી અંદરથી, હૃદયથી ઈચ્છા થવી જોઈએ કે આપણે આ કાર્ય કરવું છે. એવી જ રીતે એ વોલન્ટરિઝમ્સના સંગઠન બને, એ સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ કે સોસાયટી કે ટ્રસ્ટના માળખામાં કાયદાના સ્વરૂપ દ્વારા અસ્તિત્વમાં આવે છે. બી ધ ચેન્જ યુ વિશ ટુ સી ઇન ધ વર્લ્ડ. મહાત્મા ગાંધીએ કીધું આપણે આપણી જાતે જ પરિવર્તન કરવાની છે, અને કેવી રીતે? સેવા દ્વારા, વોલન્ટરિઝમ. ચેરિટીને આપણે શું કહીશું? વોટ ડુ મીન બાય ચેરિટી ઇન અ જનરલ સેન્સ? જો ઇસ્લામમાં વાત કરીએ તો જકાત છે, જૈનિઝમમાં વાત કરીએ તો દાન છે, શીખિઝમમાં વાત કરીએ તો કર સેવા છે, અને ઇસ્લામમાં પણ સદાક કહેવામાં આવે છે. દસવંશ એ ક્રિશ્ચિયનિટીની અંદર છે. આ બધા જ ડિફરન્ટ નામ છે. બધા જ વર્ષોથી ધર્મ ગ્રંથોની અંદર આ ચેરિટીના કન્સેપ્ટ
સદીઓ પુરાણા આપણી સાથે જોડાયેલા છે. શું છે ડેવલપમેન્ટ? ચેરિટીના ડેવલપમેન્ટ જેમ જેમ સમય બદલાતો ગયો એમ લોકોની જરૂરિયાત પ્રમાણે, ઇકોનોમિક ચેન્જીસ પ્રમાણે કે પોલિટિકલ ચેન્જીસ પ્રમાણે કે આ મોડર્નાઇઝેશન પ્રમાણે આપણે કોઈએ વિચાર્યું હતું કે આપણે ઓક્સિજનની ચેરિટી કરવી પડે, પણ આજે સમય આવી ગયો છે. ઇટ્સ અ નીડ ઓફ ટાઈમ. એટલે ચેરિટીની જો વ્યાખ્યા ઇન્કમટેક્સની કલમ 215 જો આપવામાં આવી હોય તો એમાં પણ વખતો વખત ફાઇનાન્સ એક્ટ દ્વારા સુધારો કરવામાં આવ્યો છે. આપ જાણો છો તેમ કે યોગાને પણ છેલ્લે મોદી સાહેબે 215ની સેક્શન્સમાં લાવી દીધું. એટલે જેમ જેમ સમય બદલાયો તેમ તેમ એની વ્યાખ્યામાં સુધારો થવામાં આવ્યો. That depends on the need of the economic growth, social upliftment, political changes, and modernization improvement. Now the every word NGO, NPO, trust, and society. Someone says it's a trust, someone says it's a non-government organization, someone says it's a non-profit organization, someone says it's a public charitable trust, someone says it's society, and someone says company. તો આ બધા ડિફરન્ટ નામ છે. પણ એનજીઓ ઇન્ક્લુડ્સમાં ફાઉન્ડેશન્સ, આપણે ઘણા ટ્રસ્ટોના નામ ફાઉન્ડેશન હોય, ચેરિટેબલ ટ્રસ્ટ હોય, ઇન્સ્ટિટ્યૂટ હોય, કોલેજ હોય, હોસ્પિટલ હોય, ક્લબ હોય, ચેમ્બર હોય, જેમ આપણે ચેમ્બરની વાત કરીએ, પ્રોફેશનલ એસોસિએશન, ઇવન ધ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન, ધ સધર્ન ગુજરાત. આઈ એમ શ્યોર કે બધા જ ફિલોન્થ્રોપિક કન્સેપ્ટ પર ડેવલપ કરેલા પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટો છે, કાં તો એ એઓપી દ્વારા માળખામાં રચાયેલા હોય છે. તો સોસાયટી સમિતિ, કમિટી, સિવિલ સોસાયટી એન્ડ ડેવલપમેન્ટ એન્ડ ઓર્ગેનાઇઝેશન, these all are different name of one form that is called a public charitable trust. I am always using the word public because I am coming up with the things what is the distinction between the private trust and the public trust. However, this is not the relevant subject at the point, but just will make this the basic concept before reaching on the point of income tax provision. History and background, આપ જાણો છો તેમ કે સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ મિશનની આપ બહુ સારી રીતે રાજારામ મોહન રાય, દયાનંદ સરસ્વતીએ જે સ્થાપના કરી હતી ત્યારથી આપણે કદાચ અભ્યાસકાળમાં પણ આ વાતનો ઉલ્લેખ કરેલો છે, આપણે બધા ભણ્યા છે અને કેટલાક તો કદાચ એનાથી ખૂબ પરિચિત છે. તો રાઈટ ફ્રોમ ધેટ આ વસ્ત્રદાન હોય, જ્ઞાનદાન હોય, આજે આ જે સ્ટાર સોસાયટી છે, સોસાયટી ફોર ટેક્સ રિસર્ચ એન્ડ એનાલિસિસ, headed by Sri Avinash ji. So that is a basically જ્ઞાનદાન કે આપણી ઓલ ગુજરાત ફેડરેશન છે, જેમ ભરતભાઈ સાહેબે કીધું કે આપણે રૂરલ મોફિઝલ સેન્ટરમાં જ્ઞાન પીરસવું છે, તો that is called a basically a જ્ઞાનદાન. કેટલાક નોટેબલ એનજીઓ છે, આર્ય સમાજ, આપ જાણો છો તેમ બ્રહ્મો સમાજ, then સત્યાગ્રહ, મહાત્મા ગાંધીની ઈશા ફાઉન્ડેશન, કદાચ હું માનું ત્યાં સુધી everybody is very well aware about સદગુરુજી એન્ડ પતંજલિ યોગપીઠ સંસ્થાન. કેટલાક બીજા ડિફરન્ટ પણ છે. These are the example. It does not necessarily mean that these are only the notable NGO, but these are the different NGOs is very well known in the different field. તો આ ટ્રસ્ટની જ્યારે રચના કરવામાં આવી તો કેટલીક ડિફિકલ્ટીઝ એવી આવી કે ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટ 1981 નો હતો, એ સેન્ટ્રલ એક્ટ હતો. Now the constitutional framework जो article 1C આપણે constitution of India નું જોઈએ તો then charity and charitable institution and charitable and religious endowment and religious institution is the subject of concurrent list of the 7th schedule of the constitution of India. Now under the 7th schedule of constitution of India, the trust and trustees finds means entry number 10 of the concurrent list of charity and charitable trust, and religious trust is also under entry 28 of 7th schedule. Now the charity may take form of a trust, endowment, society, or non-profit organization. There are central enactment as well as the state enactment. Now if someone says that કે આપણે ગુજરાતમાં કયો કાયદો લાગુ પડે, બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ ગણવાનો કે ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટ 1882 ગણવાનો? So the answer of the question is કે Indian Trust Act, it is basically relating for the private trust.
and thereafter charitable and religious trust, then religious endowment, society registration 1860, income tax act 1961, then company act, then FCRA, and then Bombay public tax act, and then state legislature. State legislature માં બિહારનો પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, ઉત્તર પ્રદેશનો પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના બધાના ડિફરન્ટ ચેરિટેબલ ટ્રસ્ટમાં બધા જ જોગવાઈઓ છે. તો આ એક કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ છે જે આપણે બધા જ એટ ગ્લાન્સ જોઈશું બિફોર રીચિંગ ઓન ધી મૂવ અહેડ. લેટ્સ પબ્લિક ટ્રસ્ટ, સોસાયટી અને સેક્શન 25 અને સેક્શન 8. હું મારા વ્યવસાય મિત્રોનું ધ્યાન દોરવા માંગી. સેક્શન 25 એ ઓલ્ડ એક્ટ 1956 નું પ્રોવિઝન જે જૂના કાયદામાં હતું, જે સેક્શન 8 માં હવે 2013 ના કાયદામાં આવ્યું. ટ્રસ્ટનું લેજિસ્લેશન જો જોવા જઈએ તો ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટ અને સ્ટેટના ટ્રસ્ટ એક્ટ એટલે બોમ્બે પબ્લિક કે ગુજરાત ચેરિટેબલ ટ્રસ્ટની હોઈ શકે. રજિસ્ટ્રેશન કેવી રીતે થાય, ત્યારબાદ એની રજિસ્ટ્રેશન ડોક્યુમેન્ટમાં શું, તો એનું ટ્રસ્ટ ડીડ હોય, સોસાયટી હોય તો મેમોરેન્ડમ હોય, અને કંપની હોય તો પણ મેમોરેન્ડમ હોય. આ બેઝિક ચર્ચા એટલા માટે કરવી પડે છે કારણ કે 10A ના ફોર્મની અંદર આ સિલેક્શન કરવાનું છે કે તમારા ટ્રસ્ટનો દસ્તાવેજનું સાહિત્ય શું છે. પછી એમાં મેમોરેન્ડમ શોધી અને હોય આપણું ટ્રસ્ટ ડીડ, એવું કોમ્બિનેશન ન થાય. એટલે બેઝિક ઇન્ફોર્મેશન એટલે જરૂરી છે. સ્ટેમ્પ ડ્યુટી લાગે કે કેમ આપણે એમાં નથી જતા. મેમ્બર્સ કેટલા જોઈએ, મિનિમમ 2, ઇન કંપની ઓલ્સો 2, એન્ડ ધી સોસાયટી નીડ મિનિમમ 7 ઓર મોર. બોર્ડ ઓફ મેનેજમેન્ટ કેવી રીતે હોઈ શકે, ટ્રસ્ટીનું હોઈ શકે, મેનેજિંગ ટ્રસ્ટીનું હોઈ શકે, અને પેલામાં બોર્ડ ઓફ ડિરેક્ટર હોઈ શકે. મોડ ઓફ ઇલેક્શન શું હોઈ શકે, તો એપોઇન્ટમેન્ટ ઓફ ઇલેક્શન થઈ શકે. ઇલેક્શન જનરલ બોડીમાં થાય અને ઇલેક્શન જનરલ બોડીમાં થાય. ટ્રસ્ટમાં એપોઇન્ટમેન્ટ પણ થાય ને ઇલેક્શન પણ થાય. ઘણા ટ્રસ્ટની એવી પ્રોવિઝન હોય છે કે એમના ટ્રસ્ટીઓ કાયમી ટ્રસ્ટીઓ હોય છે અને એમના મૃત્યુ પછી એમના વંશવાલી વારસામાંથી એમના ટ્રસ્ટીઓ બનતા હોય છે. Now what do you meaning by the trust? Trust in relation with what? A person or an entity, the trustee, holds legal title to certain property, but it's bounded by, exercise the legal control for the benefit of one or more individuals. મિત્રો કેટલીક વખત એવું થાય છે કે સર્ટન પ્રોપર્ટીનો મતલબ શું, એ સ્થાવર પણ હોઈ શકે ને જંગમ પણ હોઈ શકે, બટ ધેર મસ્ટ બી એ વેસ્ટિંગ ઓફ પ્રોપર્ટી. તમે જો ટ્રસ્ટના બંધારણ બનાવ્યા હોય તો એમાં લખ્યું છે સેટલર 1001 રૂપિયા આપીને આ ટ્રસ્ટનું કરાવ્યું. આ 1001 એ ટ્રસ્ટની પ્રોપર્ટી છે. સો ધેર મસ્ટ બી એ વેસ્ટિંગ ઓફ પ્રોપર્ટી વેન ધી ક્રિએશન ઓફ ધી ટ્રસ્ટ. એના સિવાય ટ્રસ્ટનું અસ્તિત્વ શક્ય નથી. The trust is governed by the terms written in the agreement and the local law. હવે આ લોકલ લો આવ્યું છે એટલે હું વાત કરું. 10 એની વન ઓફ ધી પ્રોવિઝન એવી છે કે વર્નાક્યુલર લેંગ્વેજમાં જો કોઈ ડોક્યુમેન્ટ હોય તો તમારે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરાવવાના છે અને ટ્રાન્સલેટ કરાયા પછી જે ફોર્મ ભરવાનું છે. એ ન થાય તો શું, એની આપણે ચર્ચા ફોર્મ 10A માં કરીશું. Now we are moving fast because I don't think so this is a relevant subject. Type of trusts ma bare trust, constructive trust, then resulting trust. Discretionary, આપણે આ કદાચ આ ફ્રેઝ થી કદાચ ફેમિલિયર છે. Discretionary and non-discretionary trust. Fixed trust, hybrid trust, express trust, implied trust, interviewers trust, testamentary trust, irrevocable trust. Now the important is irrevocable trust. Form number 10 ની એક one of the phrase છે irrevocable trust. આ irrevocable માટે જે 12AA પહેલા લેતા હતા અને અત્યારે 12AB છે, એ બંનેની અંદર પણ irrevocable નું મહત્વની ભૂમિકા છે. એની ભૂમિકા શું છે એના પર આપણે આવીશું. અને રિવોકેબલ ટ્રસ્ટ, મેં જ્યારે પણ શરૂઆતમાં પ્રિએમ્બલ વાત કરી કે આપણે પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરી રહ્યા છીએ. when we are talking about the public charitable trust,
that governed by the Bombay Public Trust Act or the State Act. In Gujarat, it's a Gujarat Public Charitable Trust. When we're talking about the private charitable trust, it's governed by the Indian Trust Act 1981. But today's subject is public charitable trust. It's not a private trust. So let us not go into the integrity of the part of the public trust, how this is defined. But one of the landmark judgment of in year of 1974 of state of UP versus Bansidhar, this is a very landmark judgment for the distinguish between the public and the private trust. Now, public trust is something, let us not partly private and partly public trust. Charitable trust and religious trust. Why this is this discussion need right now? Because તમે જાણો છો કે રિલિજિયસ ટ્રસ્ટની અંદર એટીજી મળે કે કેમ એવા ઘણા મિત્રોના સવાલ છે. સાથે સાથે એવું પણ છે કે ચેરિટેબલ અને રિલિજિયસ કોમ્બિનેશન વાળું ટ્રસ્ટ હોય તો શું, તો એટીજી મળે કે કેમ? તો આ પણ આપણે આપણા ફોર્મ નંબર 10 એની પ્રોસેસમાં લઈશું. લેજિસ્લેશન જેમ મેં વાત કરી આપ ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટ 1882 થી છે જે પ્રાઇવેટ માટે એપ્લિકેબલ છે. Charitable and religious trust, religious endowment, charitable endowment. Now, how to form a trust? Essential of trust, who can be a trust? શું જોઈએ? તો ઓથર અને સેટલર જોઈએ. હવે ઘણો સવાલ એવો આવે છે કે સોસાયટીમાં રજીસ્ટ્રેશન કરતા હોઈએ તો એમાં શું ઓથર અને સેટલર જોઈએ? તો ઓથર અને સેટલર ત્યારે જોઈએ જ્યારે મુંબઈ પબ્લિક ટ્રસ્ટ એકમાત્ર હેઠળ રજીસ્ટ્રેશન કરાવવાનું હોય. એટલે આપણે જ્યારે સોસાયટીમાં કરતા હોઈએ ત્યારે એમાં ઓથર કે સેટલરની જરૂર નથી. ક્લિયર ઇન્ટેન્શન હોવું જોઈએ કે આપણે ટ્રસ્ટ શેના માટે કરી રહ્યા છીએ. એજ્યુકેશન, રિલીફ ટુ પુઅર, મેડિકલ ઓર એનિમલ હસબન્ડરી. Then purpose of the trust, then the trust property and beneficiaries of the trust. Now, as per the Indian ટ્રસ્ટની સેક્શન 7 ની વાત કરીએ તો ઘણા ટ્રસ્ટોમાં ઘણા સ્ટેટમાં ટ્રસ્ટના ચેરિટી કમિશનરની ઓફિસ હતી. તો એવા સંજોગોની અંદર જ્યુરિસ્ડિક્શન શું બને? તો પ્રિન્સિપલ સિવિલ કોર્ટ ઓફ ઓરિજિનલ જ્યુરિસ્ડિક્શન માઇનોરના કેસની અંદર. અને ઘણા ટ્રસ્ટો આપણે વાત કરીશું જ્યારે 12AA પર આવીશું ત્યારે કે ટ્રસ્ટનું રજીસ્ટ્રેશન કરાવ્યું જ ના હોય બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ, તો શું કરે? તો એ પણ મુદ્દો આપણે એમાં સમાવિષ્ટ કર્યો છે. કેપેસિટી ટુ ક્રિએટ એ ટ્રસ્ટ, એટલે આપણે એમાં નથી જતા. હુ કેન બી એ ટ્રસ્ટી, કદાચ તમારી અવેરનેસ માટે બહુ જરૂરી છે. કેપેબલ ઓફ હોલ્ડિંગ પ્રોપર્ટી, આપણે ફક્ત સમાજ સેવા કરીએ, હોદ્દો લઈએ, પણ જો આપણે ટ્રસ્ટની પ્રોપર્ટીનું યોગ્ય વ્યવસ્થા કે સંચાલન ના કરીએ તો તેવા સંજોગોની અંદર ટ્રસ્ટી તરીકેની જવાબદારીમાંથી આપણે મુક્ત થતા નથી. પરંતુ it's a violations of duties of the trustees as in accordance with the Bombay Public Trust. અને ત્યાર પછી disqualification of પણ trustee થઈ શકે. Who can be a beneficiaries? One or more individuals or a public at large. Then instrument of trust. મિત્રો આ 12AA માટે બહુ જ રેલેવન્ટ છે, એટલા માટે આ મુદ્દા લાવ્યા છે. સુપ્રીમ કોર્ટે રાધાસ્વામી સત્સંગ મંડળમાં એવું નક્કી કરવામાં આવ્યું કે ટ્રસ્ટનું ઇન્સ્ટ્રુમેન્ટ હોવું જરૂરી નથી. એ હોઈ પણ શકે અને ન પણ હોય. એના માટે ટ્રસ્ટે અન્ય કયા ડોક્યુમેન્ટ આપવા એ આપણે ક્વેશ્ચનર્સમાં લીધા. What are the different instruments of the trust? Let us not discuss type of. Then ઘણાને એવો ખ્યાલ હશે કદાચ કે વિલ દ્વારા પણ ટ્રસ્ટ ક્રિએટ થાય છે. આઈ એમ નોટ શ્યોર કે કેટલા ફેમિલિયર છે, પણ વિલ દ્વારા પણ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટની આપણે યોજના કરી શકીએ છીએ. બહુ જ ઓછા વ્યક્તિઓને એક્સરસાઇઝ કરે છે અને વિલના કરતા એ સેટલર તરીકે એની ભૂમિકા ભજવતા હોય છે અને એમના મૃત્યુ બાદ એ વિલની કાર્યવાહી કરવામાં આવે છે. Then
મેથડ ઓફ કોમ્પિટિશન્સમાં નથી જતા. સેક્શન 215 very well aware that medical education and medical relief, poor, and then advancement of any other general public utility. First amendment 2009-10 માં આવ્યું હતું. એમાં ડિફરન્ટ બિઝનેસ એક્ટિવિટીને પણ અંદર ઇન્સર્ટ કરવામાં આવી હતી અને અત્યારે તો યોગાની એક્ટિવિટીને પણ સમાવેશ કરવામાં આવી છે. ચેરિટેબલ પર્પસમાં આપણે એની ઇન્ટિગ્રિટીમાં બહુ નહીં જઈએ, રિલિજિયસમાં પણ આપણે નહીં જઈએ. યસ, કેર ઇન ડ્રાફ્ટિંગ ફોર મેઇન ઓબ્જેક્ટ ઓફ ટ્રસ્ટ. તો ટ્રસ્ટના જ્યારે પણ ઓબ્જેક્ટ કરીએ ત્યારે રિલિજિયસ, કારણ કે 12AA ઘણા લોકોના રિજેક્ટ થાય છે ઓનલી ઓન ગ્રાઉન્ડ ઓફ ધી ઓબ્જેક્ટિવ એન્ડ એક્ટિવિટીઝ. વેર ઇઝ એ થિન લાઇન ઇન્ટરપ્રિટેશન્સ બિટવીન ધી ઓબ્જેક્ટિવ્સ એન્ડ એક્ટિવિટીઝ. તો જ્યારે પણ એનું ડ્રાફ્ટ થાય ત્યારે એના ઓબ્જેક્ટ બહુ બ્રોડ સેન્સમાં હોવા જોઈએ અને એની એક્ટિવિટીઝ પણ ધેટ ઇઝ ઇન એકોર્ડન્સ વિથ ધી ઓબ્જેક્ટિવ નેરેટેડ ઇન ટ્રસ્ટેડ હોવી. કારણ કે હવે દર 5 વર્ષે રિન્યુ કરાવવા જવાનું છે તમારે અને હંગામી હોય તો દર 3 વર્ષની પૂર્ણ પછી તમારે જવાનું છે. તો આ બંને તબક્કાની અંદર તમારે ઓથોરિટી સામે વેરિફિકેશન માટે જવાનું છે. ઓબ્જેક્ટમાં આપણે કેર લેવાની છે. નાઉ ઇન્કમ ટ્રસ્ટ એક્ઝામ્પ્ટેડ અંડર સેક્શન 11 વેર એ કદાચ કોમ્પિટિશનનો પાર્ટ છે એમાં આપણે નથી જતા. Then section 11 to 13 let us not discuss accumulations of income. Let us come on the directly subject. Fine. Now the today's subject in relation to the revalidations of registrations. પહેલા આપણે ATG લઈશું અને ત્યારબાદ 12AA ની ચર્ચા કરીશું. એના સિવાય નાના નાના 1023C અને 35(1) પણ કેટલીક કાયદાની પ્રોસિજર છે એના માટે પણ આપણે જઈશું. તો રિવેલિડેશન્સ ઓફ રજિસ્ટ્રેશન. સવાલ એવો આવે છે કે રિવેલિડેશન્સ કેમ કરવું પડ્યું, એની બેકગ્રાઉન્ડ શું છે? આપ જાણો છો કે ચેરિટેબલ ટ્રસ્ટની અંદર એટીજીની અંદર આપણે ચેક દ્વારા કેશ દ્વારા ચેક ના ઘણા ટ્રાન્ઝેક્શનો સાંભળ્યા હશે. કેટલાક ચેરિટેબલ ટ્રસ્ટો આ એક્ટિવિટી સાથે સંકળાયેલા હતા જેથી કરીને આની લગામ કરવી જરૂરી હતી, જેથી જ કેશની મર્યાદા ઘટાડીને 2000 કરવામાં આવી. અને આવી જ રીતે સરકાર છેલ્લા બજેટ 2016 થી લઈને 21 સુધીમાં એટલા બધા ધડમૂળથી સુધારા કરવામાં આવ્યા છે કે કદાચ ટ્રસ્ટો એ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે અને એ સાવચેતી ટ્રસ્ટીઓએ રાખવાની છે. ટ્રસ્ટો તો ક્યારે રાખશે જ્યારે ટ્રસ્ટીઓ સાવચેત હશે ત્યારે. એટલે બજેટ 2020 ની અંદર બજેટ ઇન્સર્ટ કરવામાં આવ્યું એક સામાન્ય ફ્રેઝથી કે હવે તમામ ડિજિટલ ડેટા in order to smoothen function the control, management and administration of the public charitable trust throughout the pan India, and the administrations and affairs of the grant as well as the funds of the trust need to be transparent and the accountable by the digital era. નાના મંત્રીએ આ રજૂઆત કરી ત્યારે એવો ખ્યાલ નતો આવ્યો કે આ બધા જ ટ્રસ્ટોએ નોંધણી ફરજિયાતપણે કરાવવી પડશે. પરંતુ બજેટ 2020 અને બજેટ 2021 ના પ્રોવિઝન્સ જોઈશું તો ધડમૂળથી ફેરફાર કરવામાં આવ્યો છે. Then Finance Act 2020 has brought the requirement of revalidation of existing registration under 12AB, ATG and 2023. CBDT has notified the Income Tax 6th Amendment Rule 2021, which applicable from 1st April 2021. નોટિફિકેશન મિત્રોને ખ્યાલ હશે, મારા વ્યવસાયિક મિત્રોને, કે 26 માર્ચ 2021 ના રોજ આ ડિટેલ નોટિફિકેશન આવવામાં આવ્યું. ધેટ ઇઝ એપ્લિકેબલ ફ્રોમ ધી 1st એપ્રિલ 2021. ગણતરીના માત્ર 3 કે 4 દિવસની અંદર આ પ્રોસેસ લાવી દેવામાં આવી કોરોના કાળમાં, અને એ પણ 1/4 થી
પ્રોસેસ ચાલુ થઈ ગઈ અને એની લાસ્ટ ડેટ છે 30 જૂન 2021. For the ATG revalidation, form number 10A has been notified. It is for the 12AB, ATG and 1022. ઘણા વ્યવસાયી મિત્રોના શરૂઆતમાં કન્ફ્યુઝન હતું કે ફોર્મ નંબર 10G તો પોપ્યુલેટ થયું જ નથી, તો આપણે ATG ની અરજી કઈ રીતે કરવી? તો 10G નું ફોર્મ પોપ્યુલેટ થવાનું નથી, 10A જ ફોર્મ ભરવાનું છે. તો હવે સવાલ એવો આવે છે કે 12AB માટે તો ફોર્મ નંબર 10A ભરીએ છીએ, તો શું કરવાનું? એમાં સેક્શન સિલેક્ટ કરવાની છે કે એક ફોર્મ ભરીએ તો ચાલે કે બધા અલગ અલગ ફોર્મ ભરવાના છે? Then the language says that this notified for the section 12AB, ATG and 1023. Now organization has to apply for revalidation under 12AB in form number 10A, under section 1023C form number 10A, and under section 80G in form number 10A. Means આ ત્રણેય સેક્શન નો એક જ પર્ટિક્યુલરલી ફોર્મ છે. Now section 80G allows the deduction for the donation. કદાચ 80G વિશે વધારે ફેમિલિયર હશો કે કોઈ સાર્વજનિક સંસ્થાને આ 80G ની માન્યતા મળી હોય, જૂના કાયદામાં પણ હતી, તો જ્યારે દાતાશ્રી એને દાનની રકમ આપે તો એની ગ્રોસ ટોટલ એડજસ્ટેડ ઇન્કમની પ્રોવિઝનોને કન્સિડર કરીને 50% દાતાશ્રીને આ દાન આપવાથી બાદ મળતું હતું. એમાં આપ ઘણા લિટિગેશનો જોયા હશે કે એસેસમેન્ટમાં ડિસએલાઉડ થયા છે ઓન ગ્રાઉન્ડ ઓફ કે પાન નંબર મેચ નથી થતા, કે રિસિપ્ટ નથી, કે ક્રોસ વેરિફિકેશન નથી થતું. અને હું કદાચ એના માટે હું બર્નિંગ જો વાત કરું તો કદાચ બધાને ખ્યાલ હશે કે 35AC નું રિટ્રોસ્પેક્ટિવ વિડ્રોવલ કરવામાં આવ્યા છે ઘણા ટ્રસ્ટોમાં. એમાં એક ટ્રસ્ટનું નામનો ઉલ્લેખ કરીશ, અરવિંદો ટ્રસ્ટ. ઘણા બધા સુરતના મિત્રોને અને કર વ્યવસાયીને આ બાબતનો ખ્યાલ હશે કે સુરતમાં પણ ઘણા બધા અરવિંદો ટ્રસ્ટના ટ્રાન્ઝેક્શનો થયા હતા અને એ ટ્રાન્ઝેક્શનો બધા જ 148 માં કન્સિડર કરી કાં તો એસેસમેન્ટ કન્સિડર કરી અને બધા જ ડિસએલાઉડ કરવામાં આવ્યા છે. અને ડિસએલાઉડ કર્યા પછી બહુ જ મોટી ડિમાન્ડો ઊભી થઈ છે. એમાં ગવર્મેન્ટે બિલકુલ વન સાઇડેડ પ્રોસિજર કરી છે. એમાં ઓપોર્ચ્યુનિટી ઓફ બીઇંગ હર્ડ નથી આપી. જેન્યુઅન દાતાશ્રીને પણ ડિસઅલાઉન્સ કર્યું છે ઓન ગ્રાઉન્ડ ઓફ ડેટ. એટલે આ બધા ટ્રસ્ટો પર અંકુશ લાવવો જરૂરી હતું. માટે આ ડિજિટલાઇઝેશનના ન્યૂ એરામાં ન્યૂ રજિસ્ટ્રેશન સાથે કરવાનું. Now requirement to file a statement of donations and to issue a certificate of donors. મિત્રો આ એક very harsh provision and you mean to say it is just like a TDS. હવે સાર્વજનિક સંસ્થાઓએ જે દાન આપનારની વિગતો સાથે એક ચોક્કસ નમૂનામાં પત્રક ભરવું પડશે. આ ક્યારથી ભરવું પડશે? 21-22 ના નાણાકીય વર્ષના પૂર્ણ થયેથી 31મી મે સુધીમાં 31મી મે 2022 સુધીમાં 21-22 ના નાણાકીય વર્ષનું પત્રક ભરવું પડશે. પત્રકમાં શું કરવું પડશે? એ પત્રકની અંદર દાનની વિગતો સાથેના ચોક્કસ માહિતી સાથે એ સ્ટેટમેન્ટમાં વિગતો ભરીને ઓનલાઈન અપલોડ કરવું પડશે. હજુ એ ફોર્મ ઓનલાઈન વેબસાઇટ પર વેબ પોર્ટલ પર અવેલેબલ નથી. બટ હાઉએવર they have framed in by way of a notification dated 26 March 2021. હવે આ સ્ટેટમેન્ટ કેવી રીતે ફિલઅપ કરવાનું? દાતાએ જ્યારે ડોનેશન આપ્યું હોય તો આપણી ત્યાં તો એવું છે કે હસ્તે લખાઈએ છે, પતિ પત્ની ભેગા થઈને ડોનેશન આપે છે. તો આવા બધા સંજોગોની અંદર કોના નામની માહિતી ભરવી? પહેલું નામ ગણાશે કે બે નામ ગણાશે? એ ગણાય તો રેશિયો કયો ગણવાનો? અને રેશિયો ગણાય તો બંનેના નામ નાખવા પડે કે શું? એ પણ આપણે જોઈશું.
ATG registration is no longer permanent. આપ જાણો છો કે ભૂતકાળના બધા જ 31/3/2021 પહેલા જે એટીજી માન્યતા મળેલી છે તમામ સાર્વજનિક સંસ્થાઓને જીવન પર્યંત કાળ દરમિયાન રજીસ્ટ્રેશન આજીવન આપવામાં આવતું હતું અને હવે એ રિવેલિડેટ કર્યા પછી એની મર્યાદા ફક્ત 5 વર્ષ પૂરતી રહેશે અને એમાં આપણે પ્રોવિઝનલ રજીસ્ટ્રેશન પર આવીશું એની પણ આપણે વાત કરીશું. Now, I think so it is very clear કે ફોર્મ નંબર 10G જે આપણે જે પુરાણું જૂનું ભરતા હતા એવું અહીંયા લાગુ નથી પડતું. The form number 10 is governing the 3 sections that I have told, 12AB, then 1023C and then again 80G. તો 1/4/2021 થી ફોર્મ નંબર 10 એમાં આપણે વિગત સાથે ભરવાનું છે. એનું પ્રેક્ટિકલ આપણે ઉદાહરણ આપણે લઈએ છીએ. AB ની અંદર એ રિન્યુઅલ at the end of 5 years આપણને મળશે. The process of filing form number 10A and form 10AB discussed separately later on. With effect from financial year 2021-22, the institution notified under section 35. Now, why this is very important, because section 35 and ATG both પહેલા બધાને એવી જ હજુ સમજ છે કે માત્ર એટીજી ની માન્યતા ધરાવતા ટ્રસ્ટોએ જ દાનના પત્રક ભરવાના છે. I just would like to attention very seriously because this applicable for the trust approved under section 30. Now, what the exact provision of section 35, that will definitely make sure it on the later on. But section 35 and ATG required to file a separate statement of donation from 1st April 2021 and also issue the certificate to the donor. Now it's a very confusing. એટલે say for example આજે કોઈ મંદિરમાં આજે કોઈ એજ્યુકેશન સંસ્થાની અંદર જઈને કોઈ 5 લાખ રૂપિયા લખાવે છે તો એને મે 2022 માં જે રિસીપ્ટ જનરેટ થાય ત્યાં સુધી રાહ દેખવાની છે કે સાર્વજનિક ટ્રસ્ટોએ રિસિપ્ટ અત્યારે આપવાની છે અને કઈ રિસિપ્ટ માન્ય ગણવાની, અત્યારની ગણવાની કે જે સર્ટિફિકેટ જનરેટ થાય એ ગણવાની. તો કન્ફ્યુઝન ક્યાંય નથી. તમારું અત્યારનું જ્યારે ડોનેશન તમે કોઈ સાર્વજનિક સંસ્થા સ્વીકારો છો તો એવા સંજોગોની અંદર તમારે એ દાનની પાવતી તે જ વખતે આપવાની છે. એ દાનની પાવતીની અંદર જે વિગતો ભરી છે એ વિગતના આધારે તમારે સ્ટેટમેન્ટ ઓફ ડોનેશન બનાવવાનું છે અને સ્ટેટમેન્ટ ઓફ ડોનેશન બનાયા પછી જે સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના છે. નાઉ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ફોર ધી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ. ઇફ આઈ એમ ટેકિંગ ધી એક્ઝામ્પલ ઓફ ધી અંબાજી મંદિર or maybe some a huge organization, say for is a Seva or maybe a Anjan Mandal, where there are numerous donors, maybe either in institutional or in individual capacity, or maybe some walk-in. તો આ બધા જ લોકોને સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા પછી કયા મોડમાં મોકલવાનું, ઈમેલ થી મોકલવાનું, ફિઝિકલ મોકલવાનું, વોટ્સઅપ કરવાના, શું કરવાનું, તો એના માટે પણ આપણે ચર્ચા કરીશું. If the statement not filed, donor will not get a deduction for the donation. હવે સવાલ એવો આવે છે કે જે દાતા પોતાના ગુડ ફેથ થી ડોનેશન આપે છે અને માત્ર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓની આળસને કારણે કે એમને કોઈ કારણથી કોઈ પત્રક નથી ભરી શક્યા તો એવા સંજોગોની અંદર દાતાશ્રીને આ ડોનેશનનો લાભ નથી મળતો. મિત્રો કદાચ હું માનું ત્યાં સુધી બે વ્યૂ છે એના. કાં તો દાતાશ્રીઓનું ડિસ્કરેજ ડિસહાર્ટન એટલા માટે થશે કે મારું સર્ટિફિકેટ મળશે કેમ, 1 વર્ષ પછી મને જવાબ મળશે કેમ, એક મોટો સવાલ છે. અને જો ડોનેશન પત્રક યોગ્ય રીતે ભરાય તો કદાચ દાતાશ્રીનો વિશ્વાસ જીત્યા પછી આપ ડોનેશન વધુ પણ મેળવી શકો એવી પણ બની શકે જો હોય. ન થાય તો શું, આપણે તો કાયદામાં સૌથી પહેલા તો એ જ વિચારવું પડે કે સાહેબ ના ભરીએ શું થાય. તો ના ભરીએ તો ધ્યાનમાં રાખવા જેવી પેનલ્ટી છે. થાય કઈ નહીં,
નાની મોટી પેનલ્ટી થાય અને નાની મોટી એટલે કેટલી થાય આપણે સમજવાની. In case of a delay in filing of such statement, it's not about the non-furnishing of a statement. Even otherwise, you fail to supply the statement of donation on or before 31st May of the financial year, then end of the financial year, then in case rupees 200 per day shall be applicable under the newly inserted section 234G. Moreover, the penalty under section 271K, which shall not be, the word is shall, I am emphasized, be less than rupees 10,000 and which may extend up to 1 lakh, which may extend up to 1 lakh, shall be leviable if the trust or institution fails to file such statement or fails to issue a certificate. I would like to draw attention of the last two lines. Shall be leviable if the trust or institution fail to file such statement. There are two transactions. Fails to file a such statement or fails to issue a certificate of donation. If you have supplied the statement of donations in the prescribed form, in the prescribed manner, in the on or before the due date, but you fail to issue a certificate of donation, then the penalty will definitely attract, ranging from between 10,000 to 1 lakh rupees. And that is also a shall. Now, the corresponding rule also amended. The Income Tax 6th Amendment Rules 2021 has inserted a new rule 18AB for furnishing of statement of particulars of certificate under clause so and so of section 80G5 under section 35(1). See, this section 80G is not only amended but simultaneously 35(1) is also amended. So as I told again, the statement of donation is required for the trust approved under section 80G and the 35(1). Form for filing statement of particulars required to be furnished by the reporting person shall be furnished in respect to each financial year, beginning with the financial year 2122 in form number BD 10BD. આ ફોર્મ્સ બહુ જ સિમ્પલ છે પણ એમાં માગેલી ઇન્ફોર્મેશન કદાચ બહુ ટેકનિકલ છે, કદાચ ટેકનિકલ કરતા વોલ્યુમનસ છે કે આપણે જ્યારે પણ ફાઇલિંગ ઓફ સ્ટેટમેન્ટ પર્ટિક્યુલર્સ રિક્વાયર્ડ જે છે એ ફાઇનાન્શિયલ યર 21-22 ની છે. ઘણા બધાનો સવાલ એવો હતો કે આ 20-21 માં લાગુ પડશે કે કેમ. I hereby clarify it is beginning from the financial year 21-22 in form number 10. Aggregations of amount. The reporting person. Now, what do you mean by reporting person? While aggregating, અનિલભાઈ ક્યાંક ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. The aggregation of amount, the reporting person shall while aggregating the amount. ધીરેન શાહનું અનમ્યુટ કરી દો. ધીરેન શાહને મ્યુટ કરી દો. ધીરેન શાહને મ્યુટ કરી દો. ધીરેન શાહને મ્યુટ કરી દો. તો ફૂંક મારે તો ઉડી ગયો છે. ધીરેન શાહને મ્યુટ કરી દો. સુનિલભાઈ ધીરેન શાહને મ્યુટ કરી દો. ધીરેન શાહને મ્યુટ કરી દો. Okay, now the aggregation of amount of the reporting person shall while aggregating the amounts for the determining the sum received for reporting in the respect of any person take into account of all donation of the same nature paid by that person during one financial year.
Now this question it is relating to એક વ્યક્તિએ વર્ષ દરમિયાન 2 થી 3 વખત કે 4 વખત કે 5 વખત ડોનેશન આપ્યા હોય તો રિપોર્ટિંગ ટ્રસ્ટીએ એને ડિફરન્ટ એન્ટ્રીમાં લેવાના છે કે એને એગ્રીગેટ એમાઉન્ટ્સમાં લેવાના છે. Then the aggregating the amounts for determining the sum received for the reporting in respect of any person that all the donation of the same nature paid by that person during one financial year. The donation જે કોઈ પણ આપ્યું છે એની ક્લેરિટી કરવાની છે. જેમ કે મેં વાત કરી તેમ કે અનિલભાઈ અને ધ્રુવેનભાઈએ સંયુક્ત રીતે ₹1,00,000 લખાયા તો અનિલભાઈએ પણ પાન નંબર આપવાનો છે અને ધ્રુવેનભાઈએ પણ પાન નંબર આપવાનો છે. આ બંનેના કરવાના છે. હવે સવાલ એવો આવે છે કે પર્સન્ટેજ શું ગણવું, અનિલભાઈના કેટલા ગણવું અને ધ્રુવેનભાઈના કેટલા. નાઉ જો સ્પેસિફાઈડ ન કર્યું હોય તો 50-50% કરવાના છે. એમ ઇફ ઇટ ઇઝ અ સ્પેસિફાઈડ કે ₹60,000 અનિલભાઈએ આપ્યા છે તો then it comes to 60% અને 40 ધ્રુવેનભાઈએ આપ્યા છે તો 40% મારા કરવાના છે. Certificate to donor, the reporting person shall furnish. Now reporting person કોને ગણવાના તો જ્યારે આપણે સેક્શન 140 પ્રમાણે રિટર્ન whom to be signed એ વ્યક્તિનું આપણે અને જ્યારે ટ્રસ્ટના ઇન્કમ ટેક્સમાં રજીસ્ટ્રેશન કરાયું ત્યારે પણ આપણે રિસ્પોન્સિબલ ટ્રસ્ટીનો પાન સાથે ત્યાં નોંધણી કરાઈ છે તો એ વ્યક્તિને આપણે રિપોર્ટિંગ પર્સન ગણવાનો છે. જો તમારો રિપોર્ટિંગ પર્સન ચેન્જ થયો હોય તો ફોર્મ નંબર 10 એ ભરતા પહેલા તમે તમારી પર્ટિક્યુલર્સ ચેક કરજો. જો ચેન્જ થયો હોય તો પહેલા પર્ટિક્યુલર્સ ચેન્જ કરાવજો એના પાન નંબર સાથે અને ત્યારબાદ ફોર્મ 10A પર ફિલઅપ કરવાનું છે. Then certificate to donor in form number 10BE specifying the amount of donation received during the financial year from such donor. Now date of filing and issuing certificate, the certificate of donation in form number 10BE, આપણે 10BE શું છે એ પણ આપણે જોઈશું. Required to be furnished to the donor on or before 31st May. જેમ મેં પેનલ્ટીમાં વાત કરી કે 2 ટ્રાન્ઝેક્શન છે, furnishing of statement and issuing of a certificate. Here also આ કન્ફ્યુઝન થાય છે બધાને એવું ખબર છે કે આપણે 31st મે પત્રક ભરી દેવાનું પછી તો સર્ટિફિકેટ આપણે અનુકૂળતાએ કરીશું. The language says that certificate of donation in form number 10BE is required to be furnished to the donor on or before 31st May immediately following the financial year in which the donation is received. Certificate 31st May. Not only that, the statement of donation in form number 10BD shall be furnished on or before 31st May. બંને ટ્રાન્ઝેક્શન્સ બંનેમાંથી કોઈ પણ એક ઘટનામાં ફેલ્યોર થયા તો 270 માટે 271K માટે તૈયાર રહેવાનું. Now expenditure on religious activity. But I need to clarify કે કેટલાક સામાજિક પ્રવૃત્તિ ધરાવતા ટ્રસ્ટો આપણે ઘણા બધા વ્યક્તિઓ જોડાયેલા હશે એમાં અને કાં તો કેટલાક વ્યક્તિઓ જે રિલિજિયસ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે, કેટલાક તો રિલિજિયસ અને મેડિકલ કાં તો રિલિજિયસ અને ચેરિટેબલ બંને પ્રવૃત્તિ કરતા હોય એના સાથે જોડાયેલા છે. તો એવા સંજોગોમાં રિલિજિયસ ટ્રસ્ટને એટીજી મળે? આવો સવાલ કદાચ આપણા મગજમાં ચોક્કસ આવે. ધ આન્સર ઓફ ધ સેડ ક્વેશ્ચન ઇઝ યસ. જો પાટલી હોય તો Form 10AB have a category of charitable cum religious organization. જ્યારે આપણે ફોર્મ નંબર 10 જોઈશું ને તો એમાં સિલેક્શન કરવાનું છે કે ચેરિટેબલ અને રિલિજિયસ નું પણ એક ઓપ્શન આપવામાં આવ્યું છે, which settles the confusion of whether an organization can be both charitable as well as religious simultaneously. The form separately required reporting of expenditure on religious activity which will be considered for eligible of ATG registration. Law itself says that if the activities in connecting with the or any expenditure in relation to the religious activity, then that institution or the trust also get registration under ATG. But how? Then we need to focus. Normally, the religious trusts are not allowed to approve under ATG. We have experience in the previous section 12A and 12AA. In religious trust, then there is a no bar on the 12A and 12AA.
but of course on the non-approval on ground of religious activity under 80G in the earlier era. Now section 80G 5B allows for a charitable organization to have a religious activity not exceeding. I would like to draw attention on this important point. The charitable organizations to have a religious activity not exceeding 5% of the total income in that previous year. 5% થી ટોટલ આવકના 5% થી વધુ પાછલા વર્ષની અંદર જો રિલિજિયસ એક્ટિવિટીનું પ્રમાણ ન હોય એવા ટ્રસ્ટોની વાત કરી છે. હવે તમે જ્યારે આવા કોઈ ટ્રસ્ટો હોય તો પહેલા એના ફાઇનાન્શિયલ યર એટલે આપણે ફાઇનાન્શિયલ યર કયું પકડીશું? પ્રીવિયસ યર એટલે 2022-2021 એ વર્ષમાં 5% થી વધારે ના હોવી જોઈએ. કેલ્ક્યુલેશન કરીને જ ફોર્મ એને 80G માટે ભરવાનું છે. એલિજિબલ થાય તો જ મહેનત કરજો, અધરવાઇઝ definitely rejected. Now the language is notwithstanding anything contained in clause 2 of subsection 5 explanation 3, an institution or fund which incurs expenditure during any previous year. Now the word is any previous year which is of religious nature for an amount not exceeding a 5% of its total income in that previous year shall be deemed to be an institutional or fund to which the provision to this section apply. આનું અર્થઘટન આપણે ક્વેશ્ચનરમાં લઈશું કે એની પ્રીવિયસ યર એટલે કેટલા વર્ષ ગણવાના. અચ્છા, કોઈ નાણાકીય વર્ષમાં 5% વધી ગયું હોય પછીના નાણાકીય વર્ષની અંદર 5% થી ઓછું થઈ ગયું હોય તો એનું કેવી રીતે કોમ્બિનેશન કરવાનું? તો ગયા વર્ષે વધી ગયું તો એને ડીમ્ડ કેન્સલ સમજવાનું કે આ વખતે ઓછું થઈ ગયું તો આ વખતે માન્યતા મળી ગઈ એવું સમજવાનું? That will take up in questionnaire. As I told, religious come charitable not exceeding 5%. Now, the details of religious activity, very important, are to be filled in point number 21 of Form 10A. This point only to be filled for approval under clause 4 of first provision of section 80G 5. If the applicant is applying for provisional approval, then point number 21A and B are to be filled. It is talking about the provisional approval, if applicable, means the newly trust registered on or after 1st April 2021 માટે આ ક્લોઝ લાગુ પડે છે. Now, similarly, point number 27 of form number 10AB has asked for the details of religious expenditure. This has to be filled if the institution is applying for the reapproval. See, both the case, this is the provisional and then after 5 years na આપણને પ્રમાણપત્ર મળી ગયા પછી જ્યારે આપણે રિન્યુઅલની અરજી કરીએ ત્યારે આ રિલિજિયસ એક્ટિવિટીને એક્સપેન્ડિચરની વાત આવે છે, અત્યારે નથી આવતી. I am clarifying here, those trusts are approved as on 31st March 2021 need not require to file this column of the religious expenditure. Now, 80G and 80G 5 that I have told. Now, the statement of donations that I have already discussed, penalty that I have already discussed. Corresponding rule 18AB provides that form number BD, the process laid down that I have told you about the statement of donation in form number 10 BD and the certificate in form number 10 BE, and that is also on or before 31st May. Make sure certificate to be issued, the statement of donation to be furnished. Now, immediate question arising in our mind કે કોઈ સાર્વજનિક ટ્રસ્ટે આ પત્રક ભરવામાં ભૂલ કરી, લાખ રૂપિયાની જગ્યાએ 1 કરોડ રૂપિયા થઈ ગયા. અનિલ ભાઈએ લાખ રૂપિયા જ આપ્યા હતા ને 1 કરોડ રૂપિયા થઈ ગયા. તો can filing of correction statement be possible? તો આવી કોઈ પણ ભૂલ થઈ હોય પાન નંબરમાં કે ડોનરના નેમમાં કે એમાઉન્ટમાં, તો at present 18AB doesn't provide for filing of correction statement. I think so this is very harsh provision. તો એનો મતલબ એવો થયો કે હું લાખ રૂપિયા આપું, ટ્રસ્ટ 1 કરોડ રૂપિયા કરી દે તો મને 50% સીધે સીધું બાદ આપવાનું.
તો આન્સર ઓફ ધ ક્વેશ્ચન ઇઝ બિગ નો. બટ આઈ થિંક સો આમાં કંઈક સર્ટેન પ્રોવિઝન્સ આવવું જોઈએ, કારણ કે કરેક્શન્સ ચોક્કસ થવું જ જોઈએ, કારણ કે મિસ્ટેક તો ફર્સ્ટ ટાઈમ છે અને આ બધા લોકો ફર્સ્ટ ટાઈમ ભરી રહ્યા છે તો ઓબ્વિયસ થશે. તો આપણે આના માટે પણ એક રિપ્રેઝન્ટેશનના પણ કેટલાક મુદ્દાઓ છે જે આજની એસ્ટીમ ઓર્ગેનાઇઝેશન્સને હું વાત કરીશ કે આપણે આ ચોક્કસ સંયુક્ત રીતે લડવું જોઈએ. નાઉ ફાઇલિંગ ઓફ સ્ટેટમેન્ટ્સ. ધ ક્વેશ્ચન મે અરાઇઝ કે આખા વર્ષ દરમિયાન સાહેબ કોઈ ડોનેશન ના આવ્યું હોય તો મારે નીલ પત્રક ભરવું પડે? તો ધ ક્વેશ્ચન મે અરાઇઝ ઇફ there is no donation received by entity which approved under section 80. બની શકે એવું કે કોવિડની પરિસ્થિતિ છે, હજુ કદાચ ન સુધરે તો આવતા વર્ષ સુધી ડોનેશન ના પણ મળે. Required to submit a nil statement. Rule 18AB doesn't contain any provision to clarify whether reporting entity is required to submit nil statement of donation or not. Now deduction to donor. The trust or institution which have been granted perpetuity, મેં વાત કરી એમ, of under section 80G are required to make an application again under the amendment provision. 80G માં મળેલા કોઈ પણ સંસ્થાઓએ 1/4 થી 30 ના સમયગાળા દરમિયાન ફોર્મ નંબર 10A માં ચોક્કસ વિગતો સાથે 80G ની ફરી રીવેલિડેશનની અરજી કરવાની છે. ન કરીએ તો શું થાય એ આપણે ક્વેશ્ચન માર્કમાં લઈએ છીએ. If the NGO exists on 1st April 2021 and already approved under section 80G, then you will require to make an application again, જેમ મેં વાત કરી એમ, within 3 months. એના jurisdictional officer કોણ? PCIT અને CIT, જે ટ્રસ્ટની પ્રેક્ટિસ સાથે સંકળાયેલા છે એમને ખ્યાલ હશે કે આપણે અત્યાર સુધી CIT એક્ઝામ્શન જોડે જ જતા હતા, PCIT જોડે નતા જતા. અને આ PCIT ને CIT કોણ? સિસ્ટમ્સ વાળા કે સુરતના જ્યુરિસ્ડિક્શન વાળા કે અમદાવાદ જ્યુરિસ્ડિક્શન વાળા? તો ધ આન્સર ઓફ ધ ક્વેશ્ચન ઇઝ સિસ્ટમ વાળા, અહીંના નથી. Now the question arises if the organization collects donation but does not apply for renewal, or if approval of applications is cancelled, then what will be the circumstances? That will take on the questionnaire part. મેં વાત કરી એમ 1st એપ્રિલ થી 30th જૂનની અંદર આ કરવાનું છે. આઈ એમ વેરી મચ કોન્ફિડન્ટ, મે બી લિટલ શ્યોર કે 30 જૂનમાં તો કોઈ સંજોગોમાં કોઈ સાર્વજનિક ટ્રસ્ટોના ભરવાના શક્યતાઓ છે જ નહીં, અને આનું રિપ્રેઝન્ટેશન પણ અમે અત્યારથી જ કર્યું છે. એટલે હું માનું ત્યાં સુધી આ ડેટ એક્સટેન્ડ થશે, પણ ડેટ એક્સટેન્ડ થશે એવી ભાવના સાથે, કારણ કે આ અત્યારના સિનારીઓમાં કોવિડમાં પણ કોઈ ડેટ એક્સટેન્ડ થતી નથી. કુલીનભાઈને ખ્યાલ હશે જીએસટીના પ્રેક્ટિસમાં કોઈ ડ્યુ ડેટો સુધારો થયો નથી. આપણે આટલી બધી રજૂઆત કર્યા હોવા છતાં પણ હજુ રિજિડ વલણ છે. ઓક્સિજનના બોટલ સાથે પણ પત્રક તો ભરવા જ પડે. 35CCA ની આપણે એક વાત કરીશું, આ બહુ વેરી ઇમ્પોર્ટન્ટ છે. This appears to be harsh as a donor should not be penalized by subsequent action. માની લો કે મેં આજે ડોનેશન આપી દીધું સુરતની સંસ્થાને, એમને એપ્લાય પણ કરી દીધું અને 30/6 એમનો નેગેટિવ ઓર્ડર આવ્યો, તો મેં જે ડોનેશન આપ્યું મેં તો ગુડ ફેથમાં આપ્યું, તો શું? આવું જ પહેલા પણ થતું હતું. એટલે દાતાશ્રી જે ગુડ ફેથમાં આપે છે એમનો શું વાંક? Then section 35CCA, it has been held in various cases, even if the approval is withdrawn retrospectively, deduction allowed before withdrawal cannot be withdrawn in regular assessment, reassessment or the revision under section 263. હું આને બહુ નેરો અને થિન લાઈન ઇન્ટરપ્રિટેશન કરવાની વાત કરું છું. આવું જ અરવિંદોમાં થયું હતું, અનિલભાઈને ખ્યાલ છે કે રિટ્રોસ્પેક્ટિવલી 2010 થી વિડ્રો કરી દીધું એઝ ઇફ ઇટ હેઝ નોટ બીન એપ્રુવડ ઓર ઇટ હેઝ નેવર બીન એપ્રુવડ. તો 10 થી અત્યાર સુધીમાં લગભગ 1350 કરોડ રૂપિયા 15,000 કરોડ રૂપિયા ઉઘરાવ્યા. તો એ બધાના ડોનેશનનું બધાને એક્ઝામ્પશન રદબાતલ કરવામાં આવ્યું છે. તો એનું શું? તો એને પ્રોટેક્શન આપવામાં નથી આવ્યું. પણ ઘણા એવા ટ્રાઇબ્યુનલના વેરિયસ જજમેન્ટ છે કે ડેટ ઓફ કેન્સલેશનના ઓર્ડરથી એ ઇફેક્ટિવ ગણવાનું છે, નોટ ફ્રોમ ધી ડેટ ઓફ ધી રિટ્રોસ્પેક્ટિવ. However, we are not interpreting right now, but just make sure કે in that circumstances ડોનેશન કદાચ લેવાનું ટાળવું જોઈએ,
કાં તો ડોનેશન આપનાર વ્યક્તિને ક્લેરિફાઈ કરવું જોઈએ કે that is subject to the approval by the competent authority and the application is pending. Now, in case very well settled law of Ramdas Maneklal Ghadi, that's the Union of India, it was held that it's a well settled SSC is entitled to rely upon this certificate granted to an institution under section 35 CCA for claiming deduction under section which was valid and substituting when donation was made of it. જેમ મેં વાત કરી એમ ડોનેશન આપ્યું ત્યારે વેલિડ હોય, કેટલીક વખત રિટ્રોસ્પેક્ટિવલી લેતા હોય છે. આપણા લો ખરેખર રિટ્રોસ્પેક્ટિવલી ના હોવા જોઈએ, પરંતુ કેટલાક બજેટના પ્રોવિઝનો રિટ્રોસ્પેક્ટિવલી દર વર્ષે લાવવામાં આવે છે. એ ખરેખર બહુ દુર્ભાગ્યની વાત છે. નાઉ કમિંગ ઓન ધી પ્રેક્ટિકલ આસ્પેક્ટ ઓફ ધી, આ આપણે થિયરી કરીએ, હવે પ્રેક્ટિકલ કરીએ કે ફોર્મ નંબર 10 એમાં શું ભરીશું આપણે અત્યારે એટીજી ની વાત કરીએ છીએ તો ટોટલ 21 કોલમ આપેલા છે. 21 કોલમ પૈકી 1 થી 6 કોલમ એ બધા ઇન્કોર્પોરેશન અને કોન્સ્ટિટ્યુશનલ ડિટેલ છે. અધર રજિસ્ટ્રેશન હોય તો મેં વાત કરી શરૂઆતમાં CSR, FCRA અને નીતિ આયોગ, ડિટેલ્સ ઓફ કી પર્સન. હવે સવાલ એવો થાય કે મેં જ્યારે 12AA ઓલરેડી લીધું હતું અને એલટીસી લીધું હતું તે વખતે મેં ટ્રસ્ટીઓની ડિટેલ ઓલરેડી ભરી છે. હું દર વર્ષે ઇન્કમ ટેક્સના રિટર્નમાં ભરું છું, તો મારે આ કોલમ પર્ટિક્યુલર કેમ ભરવું પડે? The asset and liabilities બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Asset and liabilities not required to be filled if return for FY 1920 has been furnished. મિત્રો બહુ જ બધા લોકોને કન્ફ્યુઝન છે કે જો રિટર્ન્સ ન ભરાયું હોય તો આ લાગુ પડે કે રિટર્ન ભરેલું હોય તો લાગુ પડે. આપણે એની ડિટેલ ડિસ્કશન કરીશું. એઝ આઈ ટોલ્ડ થિયરિકલી કે રિલિજિયસ એક્ટિવિટી હોય તો 5% આપણને યાદ છે કે 5%નું કેલ્ક્યુલેશન કરી અને પાછું 21 નંબરનું કોલમ ભરવાનું. ક્યારે ભરવાનું? પ્રોવિઝનલ કરીએ ત્યારે. ક્યારે કરવાનું? જ્યારે 5 વર્ષની કાર્ય પૂર્ણ થઈ ગયા પછી રિન્યુઅલ અરજી કરીએ ત્યારે. નાઉ સૌથી ઇમ્પોર્ટન્ટ જે આખા એટીજી ના કોરસ્પોન્ડન્સ કે 12A નું હાર્ટ કહીએ ને, એ હાર્ટ છે કે તમે કોડ શું નાખશો. ફોર્મ તો બધું સરખું જ છે. ફોર્મ નંબર 10A 12AB માટે પણ છે, ફોર્મ નંબર 10A એટીજી માટે પણ છે, ફોર્મ નંબર 10A 1023C માટે પણ છે, ફોર્મ નંબર 10A 35(1) માટે પણ છે. તો એક જ ફોર્મમાં શું સિલેક્ટ કરીએ તો આખી ફોર્મની રચના બદલાઈ જાય, તો આ એનું હાર્ટ છે. આ આપણે સિલેક્શન ઓફ કોડ કરવાનો છે. આ કોડ સિલેક્શનમાં મુખ્ય 3 પાર્ટમાં વહેંચી લઈએ છીએ. 1023C, સેક્શન 11 અને એટીજી. રિવેલિડેશન બાય એક્ઝિસ્ટિંગ ટ્રસ્ટ એટલે એક્ઝિસ્ટિંગ ટ્રસ્ટનો મતલબ એવો છે કે જે ટ્રસ્ટોની માન્યતા 1/4/2021 પહેલા મળી છે, 12AA કે એટીજી, તો એમને કોડ કયો સિલેક્ટ કરવાનો છે? કોડ નંબર 1. અને એટીજી નું કરતા હોય તો કયો કરવાનો છે? 11. આપણે એમને બીજા બધા કોડની ડિસ્કસ નથી કરતા, કારણ કે કદાચ 1023C ના છે, હું માનું ત્યાં સુધી કદાચ બધાને બહુ એપ્લિકેબલ નથી થતા. પણ આપણે એકદમ ગોળા પદ્ધતિથી 1/11 ની જોડી અને 2/12 ની જોડી એટલું યાદ રાખવાનું છે. 1 નંબરનો કોડ 12EB માટે, નવું કરતા આવીએ રિવેલિડેશન માટે. એટીજી કરતા આવીએ તો 11 નંબર કરવાનું છે. જો પ્રોવિઝનલ કરતા આવીએ તો કોડ નંબર 2 12AB માટે અને કોડ નંબર 12 એટીજી માટે. હાઉ ટુ સમિંગ અપ એ આપણે જોઈશું. અમે અમારી ઓફિસમાં પ્રેક્ટિકલી 2nd એપ્રિલે જ આ જનરેટ કર્યું હતું કે આવું કેવી રીતે થઈ શકે. તો પહેલા તો આપણે લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી ઈ ફાઇલમાં જવાનું છે. ત્યાં ઇન્કમ ટેક્સ ફોર્મનું કોલમ્સ આવે છે, 2nd નંબરની રોમાં. ત્યાં સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરશો એટલે આટલા ફોર્મ અત્યારે અવેલેબલ છે. એમાં 10G શોધવાનું નથી, કારણ કે 10G નું ફોર્મ બહુ જૂનું છે. આપણે કયું ફોર્મ શોધવાનું છે? 10A. એટીજી માટે પણ આપણે 10A શોધવાનું છે. નેક્સ્ટ શું કરીશું? ફોર્મ સિલેક્ટ થઈ ગયું. પાન નંબર ઓટો ફિલઅપ છે. ધ મોમેન્ટ યુ લોગ ઇન, પાન નંબર ઓટો ફિલઅપ છે. એસેસમેન્ટ યર, સબમિશન મોડ,
ફાઇલિંગ ટાઈપ અહીંયા ઓરિજિનલ ને રિવાઇઝ આપ્યું છે. ઇટ મીન્સ કે ધીસ ફોર્મ મે બી રિવાઇઝ. નાઉ તમે એન્ટર થઈ જશો. આપણે પ્રીવિયસ અહીંયા કન્ટિન્યુ કરીશું એટલે એની નેક્સ્ટ સ્લાઇડ આવી આવશે. એમાં ઇન્સ્ટ્રક્શન આપી છે બેઝિક કે તમારે શું કરવાનું છે. ફોર્મ નંબર 10A છે, પછી વેરિફિકેશન છે. આ 3 પાર્ટમાં મુખ્યત્વે વહેંચાયેલું છે. ત્યારબાદ ફોર્મ 10A સિલેક્ટ કરવાનું છે. હવે જેટલું બ્લેક ડાર્કમાં છે એ બધું ઓટો ફિલઅપ છે. તમારી બેઝિક પ્રોફાઇલમાં તમે જે પાન નંબર, ટ્રસ્ટનું નામ અને એડ્રેસ નાખ્યું છે એ ઓટો ફિલઅપ થઈને આવે છે. એમાં તમારે ચેન્જ કરવાનું નથી. અને જો ચેન્જ કરવા માંગતા હોવ તો તમે પ્રોફાઇલમાં પહેલેથી જ ચેન્જ કરી દો. હવે સ્ટેટ પસંદ કરવાનું છે, આપણે કન્ટ્રી પસંદ કરવાની છે, જીપ કોડ પસંદ કરવાનો. સ્ટેટ અને કન્ટ્રી પણ બાય ડિફોલ્ટ તમારું એડ્રેસ જે છે એમાંથી લે છે. તમારો જીપ કોડ, પિનકોડ જે આપણો હોય છે એ આપણે રજિસ્ટર ઓફિસના સરનામાનો લખવાનો છે. સિલેક્શન ઓફ કોડ એ આપણે સેકન્ડ સ્લાઇડમાં જોઈએ. થર્ડ નંબર નેચર ઓફ એક્ટિવિટી, શું કરો છો, ટાઈપ ઓફ કોન્સ્ટિટ્યુશન શું છે, અને ત્યારબાદ વેરિયસ એસ્ટાબ્લિશમેન્ટ જોવાના છે. હવે આ કોડ સિલેક્ટ જે મેં કીધા હવે અહીંથી ધ્યાનથી જોઈશું આપણે કે તમારે કોડ 12A માં પકડવાનો છે 1 નંબર. જ્યારે તમે રીવેલિડેશન કરાવતા હોય ત્યારે કેવા ટ્રસ્ટો કે જે ટ્રસ્ટો 31/3/2021 ના રોજ નોંધાયેલા છે કલમ 80G માં એનો કોડ આપણે કયો લેવાનો છે 11 નંબર, અને 12AB નું કરતા હોય તો 1 નંબર કરવાનો છે. ફરી યાદ કરાવી દઉં, જોડી 1/11/2012. ઓકે. ત્યારબાદ નેચર ઓફ એક્ટિવિટી, ચેરિટેબલ, પછી ચેરિટેબલ ને રિલીજીયસ પણ છે, આપણે એની પણ ચર્ચા કરીશું. પછી પૂછે છે કે વેધર ધ એપ્લિકન્ટ ઇઝ એસ્ટાબ્લિશ અંડર એ ઇન્સ્ટ્રુમેન્ટ, એની પણ ચર્ચા આપણે 12AA ના ક્વેશ્ચનરમાં કરીશું. ડેટ ઓફ ઇન્કોર્પોરેશન અને ઓબ્જેક્ટ ઓફ ધી ટ્રસ્ટ. અહીંયા સિલેક્ટ કરવાનું છે તમારે 5 નંબરમાં ઓબ્જેક્ટ ઓફ એપ્લિકેશન, રિલીજીયસ, રિલીફ ટુ પુઅર, એજ્યુકેશન, યોગા, and these 3 advance of general, environment and monuments. Now 6 number is very important, whether the trust deed contain clauses trust is irrevocable. I am very much surprised and shocked. This clause is applicable for the trust, okay, but for the society and company, how is it applicable? So it's very big surprise that we'll also discuss in question answer. પછી પૂછ્યું છે 7 નંબરમાં દર્પણ અને FCRA ની કોઈ ડિટેલ હોય તો એના સિવાય બહુ શાંતિથી ધીરેથી લખ્યું છે એની પ્રોવિઝન ઓફ ઇન્કમ ટેક્સ એક્ટ. મીન્સ તમારે જો કોઈ 12AB માં, એમાં AA કે AB માં કે બીજા કોઈ નીતિ આયોગમાં કે 1046 માં રજીસ્ટ્રેશન હોય તો એ 7 નંબરના કોલમમાં ડિટેલ નાખવાની છે. ત્યારબાદ 8 નંબરનું કોલમ 1021 ની વાત છે, that is applicable for the 35(1). અને આ પહેલા ત્યારે રિજેક્ટ થઈ છે કે કેમ? હવે સવાલ એવો આવે કે આને 12AA ની પ્રોવિઝન ગણવાની કે જૂની 80G ની ગણવાની, કારણ કે આપણે તો ફર્સ્ટ ટાઈમ એપ્લિકેશન કરીએ છીએ. તો whether any application for registration made by the applicant in past has been rejected, જો રિજેક્ટેડ હોય ને ઓર્ડર એવો થયો હોય તો અહીંયા આપણે યસ કરવું પડશે. Now 9A is relating to the trustee. પછી બધા એટેચમેન્ટ છે એ આપણે હવે 12AA ના કોમ્બિનેશન સાથે મેચ કરીશું. સેલ્ફ સર્ટિફિકેટ, તમે જો નોટ્સની સી, ઇફ એની ડોક્યુમેન્ટ આર અવેલેબલ ઇન વર્નાક્યુલર લેંગ્વેજ, you are requested to upload translated version of the document. આપણે બધા ગુજરાતીના જ દાખલા છે આપણી પાસે ચેરિટી કમિશનના, કદાચ કેટલાક ટ્રસ્ટ ડીડો પણ ગુજરાતીમાં જ છે, તો બધાને ઇંગ્લિશ કરાવવાનું કે કેમ એ આપણે સવાલ જવાબમાં જોઈશું. શું બેઝિક ડોક્યુમેન્ટ આપવાના છે? તો ટ્રસ્ટનું રજીસ્ટ્રેશન, ટ્રસ્ટ ડીડ, તેમજ સેલ્ફ સર્ટિફાઈડ કોપી ઓફ, જો આપણું સોસાયટીમાં હોય તો એનું, FCRA માં હોય તો એનું, નીતિ આયોગમાં હોય તો એનું. તો આ બધા જ તમારે આપવાના છે. અને ત્યાર પછી કોઈ
તમારો ઓર્ડર એક્ઝિસ્ટિંગ ઓર્ડર ગ્રાન્ટિંગ રજિસ્ટ્રેશન હોય, આ એટીજી નું કોલમ છે માટે 12AB નો થયો હોય તો અહીંયા એ પણ મૂકવાનું છે. હવે એન્યુઅલ એકાઉન્ટ્સ 3 વર્ષના કાં તો એથી ઓછા સમયગાળાનો પણ બની શકે. ટ્રસ્ટ નવું ગયા વર્ષે કર્યું હોય તો 3 વર્ષના ના પણ હોય. એટલે આ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. સબમિટ કરાવશું પછી શું જનરેટ થાય? આધાર ઓટીપી થી વેરીફાઈ કરાવવાનું છે. હવે સવાલ એવો આવે કે ડિજિટલ સિગ્નેચર વાપરવાની કે આધાર ઓટીપી, તો એની પણ આપણે ચર્ચા કરીશું. આધાર ઓટીપી થી વેરીફાઈ કરશો એટલે આખું તમારું ફોર્મ સબમિટ થઈ જશે ને ડિજિટલ એકનોલેજમેન્ટ જનરેટ થશે, જે તમે ડાઉનલોડ કરી શકશો અને તમે તમારા પોર્ટલ પર જોઈ શકશો. નાઉ I recap again the important code which is the hard for the application. ખોટો કોડ નખાયો તો રિવાઇઝ કરવી પડશે અને રિવાઇઝ ની સમય મર્યાદા ની અંદર જો થઈ ગયું તો બરાબર છે, અધરવાઇઝ ન ખબર પડી તો એપ્લિકેશન કેન્સલ થવાના પણ ચાન્સીસ. ફોર્મ 10BE આપણે જોઈ રહ્યા છે. એમાં પણ પાન નંબર, રિપોર્ટિંગ પર્સન, જેમ મેં વાત કરી એમ આ જે આપણું છે સર્ટિફિકેટ ઓફ ડોનેશન છે બીઈ માં, એમાં 6 નંબરનો કોલમ ઇમ્પોર્ટન્ટ છે, યુનિક આઈડેન્ટિફિકેશન નંબર. એટલે દરેક દાતાશ્રીનો પાન લેવો પડે. પાન ના હોય તો શું? આધાર લેવો પડે. આધાર ના હોય તો શું? પાસપોર્ટ લેવો પડે. પાસપોર્ટ ના હોય તો શું? ઇલેક્શન કાર્ડ લેવું પડે. ઇલેક્શન કાર્ડ ના હોય તો શું? ડ્રાઇવિંગ લાયસન્સ લેવું પડે. એ પણ ના હોય તો શું? રેશન કાર્ડ લેવું પડે. આ બધું જ રૂલમાં પ્રિસ્ક્રાઇબ કર્યું છે અને એના કોડ આપેલા છે. વિલ કમ અપ ધ થિંગ્સ. ધેન ફોર્મ નંબર બીડી, જે આપણે સ્ટેટમેન્ટ ઓફ ડોનેશન ની વાત કરીએ છીએ, એમાં પાર્ટ બી ઇમ્પોર્ટન્ટ છે. જેમ મેં કીધું એમ યુનિક આઈડી, સેક્શન, નેમ ઓફ ડોનર, એડ્રેસ ઓફ ડોનર, ડોનેશન ટાઈપ, મોડ ઓફ રિસીપ્ટ અને એમાઉન્ટ ઓફ ડોનેશન ઇન ઇન્ડિયન રૂપીઝ. હવે સાહેબ, મને જો ડોનેશન ઇન કાઇન્ડ આવ્યું હોય તો મારે એમાઉન્ટ ઓફ ડોનેશન ઇન્ડિયન રૂપીઝમાં કેટલી લેવાની? કોઈ મને મારા મંદિરમાં મને ખુરશી દાન આપી ગયો તો એની મારે વેલ્યુ કઈ રીતે ગણવાની? એની પણ આપણે ચર્ચા કરીશું. નાઉ રિકેપિંગ ધ ફોર્મ અગેન, 10A for 3 purpose, 12AB, 1023C, ATG, 10AC for the order. આપણે 10A માં કરીએ ત્યારે, AB આપણું પ્રોવિઝનલ છે, કાં તો 5 યર પછીની અરજી કરીએ ત્યારે લાગુ પડે. AD અગેન્સ્ટ ધી ઓર્ડર ઇન રિસ્પોન્સ ટુ એપ્લિકેશન ઓફ ફોર્મ નંબર AB. એટલે યાદ રાખવાનું છે AAC, ABAD અને પછી BDB. BDB માં તમારે અપલોડ કરવાનું છે અને BE માં સર્ટિફિકેટ આપવાનું છે. એટલે આટલું તમારે ધ્યાન રાખવાનું છે. ક્વેશ્ચન આન્સર આપણે સાથે એન્ડમાં લઈશું. 12AA પર આપણે જઈએ પહેલા. CSR, જો કોઈ પણ સંસ્થા CSR નું ફંડ લેવા માંગતી હોય તો એવી કંપની માટે ફરજિયાત છે. ઇવન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ માટે પણ MCA ની વેબસાઇટ પર CSR 1 નું ફોર્મ ભરવું પડશે અને આ ભરશો તો જ તમને બાદ મળશે. આમાં આપણે બહુ ચર્ચા નથી કરતા, કારણ સમય મર્યાદિત છે. આ ફોર્મ આપણે ઓનલાઈન MCA ની વેબસાઇટ પર કરવાનું છે. CSR 1 નંબરનું ફોર્મ, જે ટ્રસ્ટો CSR ફંડ લેવા માંગતા હોય એ. નીતિ આયોગ, નીતિ આયોગમાં જે વ્યક્તિઓ સરકારના કે અર્ધ સરકારના વિભાગો તરફથી ગ્રાન્ટ લેવા માંગતી હોય તો એવા સંજોગોની અંદર નીતિ આયોગમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. FCRA નંબર ધરાવતા હોય એવા તમામ ટ્રસ્ટોએ નીતિ આયોગમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એટલે નીતિ આયોગના રજીસ્ટ્રેશનમાં આ વેરિયસ ડિપાર્ટમેન્ટમાંથી ગ્રાન્ટ લેવી હોય તો તમને ઓનલાઈન જ અરજી કરો, તમને ઓનલાઈન એલિજિબિલિટી મળી જશે અને ગ્રાન્ટ મળશે. નાઉ જે લોકો જુડી પોર્ટલ પાસે, એ લોકોને નવી વિગત સાથે ભરવાનું છે. લેટ અસ નોટ ડિસ્કસ, પણ તમારે કરવાનું છે. આ મુદ્દો પણ આપણે કદાચ 35(1) બહુ ઓછા ટ્રસ્ટો હશે જે સાયન્ટિફિક રિસર્ચ સાથે સંકળાયેલા છે, એને પણ ફોર્મ નંબર 10 એ જ છે. ખાલી સેક્શન સિલેક્ટ કરવાની છે. કઈ સિલેક્ટ કરવાની છે એ આપણે જોઈ લઈએ. આટલી સેક્શન લાગુ પડે છે 13 થી 19. રિસર્ચ એસોસિએશન ને 13, 14 અને 15 એમાં પણ પેટા છે,
સાયન્ટિફિક રિસર્ચ, સોશિયલ રિસર્ચ અને સ્ટેટિસ્ટિકલ રિસર્ચ. એવી જ રીતે યુનિવર્સિટીમાં 16, 17, 18 અને એવી જ રીતે કંપનીમાં પણ છે. જેમ ફોર્મ નંબર વાત કરી એવી રીતે ફોર્મ નંબર 3C એપ છે, જે એપ્લિકેશન્સ માટેનું છે, જેની અંદર ડિફરન્ટ પાર્ટની અંદર રજીસ્ટ્રેશન છે. જેમ રિપીટ કર્યું છે ફોર્મ નંબર 10 માં, એનાથી ઘણી ડિટેલ્સ છે, પણ એમાં તમારા પ્રોજેક્ટ કેરી આઉટ કેટલા કર્યા છે, પ્રોજેક્ટમાં એમ્પ્લોઈઝ કેટલા લાગ્યા છે, એ પ્રોજેક્ટમાં એમ્પ્લોઈઝ સિવાય ટોટલ એમ્પ્લોઈઝ કેટલા છે, ફંડ કયું છે, રિસર્ચ પેપર કેવી રીતે સબમિટ કર્યું છે, એના સિવાય પ્રોજેક્ટ કેવી રીતે કેરી આઉટ કર્યા છે, લેબોરેટરીઝ કે રિસર્ચ ફેસિલિટી ક્યાં છે, યુનિવર્સિટીનું શું છે, આ વેરિયસ છે એમના નંબર ઓફ પ્રોજેક્ટ્સનું શું છે, પબ્લિકેશન કેવી રીતે થયા, ટાઇટલ ઓફ ઇન્વેન્શન કેવી રીતે છે. લેટ અસ નોટ ડિસ્કસ because again the time will not permit me to do so. This is very important section of the 12AA registration. The procedure part of filing of form number 10A is little bit as good as the form number 10A in filing of 8AG, except otherwise the selection of code and some informations. Now what and how? These are the various sections corresponding to the Public Charitable Trust Act. So far as the Income Tax Act 1961 is concerned, you are very well aware about the definition 215, then various section about the 11 and 12. If the trust want to claim exemption, then 11 and 12 is required. 12A is the older provision, 12AA before the 1st April 2021, and now it's a 12AB after 2021. Finance Act 2021 has inserted a new clause AC in section 12A1 of Income Tax Act, and due to COVID તમે જાણો છો કે 2-3 વખત ડિલે કર્યું છે. Let us not go into that procedure part. જો 11 અને 12 હેઠળ જો આપણે એક્ઝામ્પશન ક્લેમ કરવા માંગતા હો તો ચોક્કસપણે આપણે 12AB નંબર મેળવી લેવો પડે. 12A અને 12AB હવે ઓલ્ડર વર્ઝન છે, જે રિપ્લેસ કરીને 12AB લાવ્યા છે. ઇટ મીન્સ ધી પ્રોસિજર અંડર લેટ ડાઉન અંડર 12A અને AA and the judgment pronounced under 12A and AA that also applicable to 12AB. Please make sure બધા જ પ્રોસેસ અને જજમેન્ટ્સ 12AB માં પણ એપ્લિકેબલ થશે. Then following the silent propose, કેમ કરવું પડ્યું? સેન્ટ્રલ ડેટાબેઝ સરકારને જોઈએ છે. ગવર્મેન્ટ will able to know કે ભાઈ what is going on, and charitable and religious activity ઇન્કમ ટેક્સના દાયરામાં કેવી રીતે છે, આ બધાનું ડેટાબેઝ ક્રિએટ કરી અને એક ઓબ્જેક્ટ છે, એટલા માટે આ બધું રિવેલિડેશન કરાયું એવું સરકારે એમના નાના મંત્રીશ્રીએ બજેટમાં કીધું હતું. આપણે what is the procedure for filing AB? Step 1, જેમ આપણે લોગિન કરવાનું જે મેં બતાવ્યું એમ પ્રેક્ટિકલી, પછી ફોર્મ સિલેક્ટ કરવાનું છે, પ્રિપેર એન્ડ સબમિટ ઓનલાઈન, એટેચમેન્ટ કરવાના છે, EVC થી વેરીફાઈ કરાવવાનું છે. આ બધું થઈ જાય પછી ફોર્મ નંબર 10 AC માં આપણને પ્રમાણપત્ર મળે. આઈ એમ રિપીટિંગ, ફોર્મ નંબર AC માં આપણને પ્રમાણપત્ર મળે અને એનો 16 ડિજિટનું URN આપણને મળશે. હજુ જનરેટ થયું નથી એટલે હું કોઈ નમૂનો બતાવી નથી શકતો, પરંતુ 16 ડિજિટનું આપવાનું છે. હવે વર્ડ ઇઝ શેલ બી એલોટેડ ઓન સક્સેસફુલ રજિસ્ટ્રેશન, એની ચર્ચા આપણે કરીશું. વેધર inquiry is required before granting a registration or not. હવે 10AB માં કરીએ આપણે પ્રોવિઝનલ, જે લોકો બિલકુલ ટ્રસ્ટ જેને 12AA લીધું જ નથી, ATG લીધું જ નથી, કે જે ટ્રસ્ટો 1/4/2021 પછી આયા છે, એમને ફોર્મ નંબર 10A ભરવાનું નથી. એમને કયું ફોર્મ ભરવાનું છે? ફોર્મ નંબર 10AB, અને ઓર્ડર થશે પાસ એ શેમાં થશે? 10AD. નાઉ અગેન 12AA, આમાં આપણે થોડા ફાસ્ટ જઈશું કારણ કે મેં આ બધું જ બતાવ્યું છે. ઈ ફાઇલ, ઇન્કમ ટેક્સ ફોર્મ, સિલેક્શન ઓફ ફોર્મ અગેન 10A because this is a 12AB application. Then this process, then 10A, then prefill of the sections, then again a selection of code.
તો અહીંયા સિલેક્શન ઓફ કોડ આપણે 12AB નું રજીસ્ટ્રેશન આપીશું. જો જૂનો નંબર ધરાવતા હોય તો 1 નંબર, જેને જૂનો નંબર નથી ધરાવતા કે નવા ટ્રસ્ટો છે એને 2 નંબર. સેમ સિલેક્ટ કરીશું. નેચર ઓફ એક્ટિવિટી રિલીજિયસ છે, એજ્યુકેશનલ છે કે મેડિકલ રિલીફ છે, સેમ વસ્તુ છે. અહીંયા પણ 12A નું રજીસ્ટ્રેશન અહીંયા કરવાનું છે. જે લોકોએ જૂના નંબર ધરાવે છે એ લોકોએ 12A કાં તો 12AA નું રજીસ્ટ્રેશન ધરાવવાનું છે. એ અહીંયા સબમિટ કરવાનું છે. નેમ ઓફ ટ્રસ્ટી માં પણ કોના નાખવાના, સેટલરના નાખવાના, ટ્રસ્ટીના નાખવાના, સોસાયટી હોય તો મેમ્બરના નાખવાના, કંપની હોય તો ડિરેક્ટરના નાખવાના, એ પણ આપણે જોઈશું. અને આ બધા ડોક્યુમેન્ટ્સ આપણે સબમિટ કરવાના છે. સવાલ એવો આવે છે કે આ બધા ઓબ્જેક્ટ ઓફ એપ્લિકેન્ટના આટલા ઓબ્જેક્ટમાંથી આપણે કોઈ ઓબ્જેક્ટ કવર કરવાનો છે. મોસ્ટલી ચેરિટેબલ, એજ્યુકેશનલ અને રિલીફ ટુ પુઅર ના કેસો છે. ઇન સ્પેશિયલ કેસીસ કદાચ યોગા હોઈ શકે, એડવાન્સમેન્ટ ઓફ જનરલ પબ્લિક હોઈ શકે. નાઉ ધીસ આર ધી ચાર્ટ શોઈંગ કે કઈ કોડ જે આપણે રિપીટ કરીએ છીએ પણ એટ ગ્લાન્સ બતાવી દઈશ. મેન્ડેટરી કરવું પડે કે કેમ, કઈ રીતે એનું ડેટ ઓફ રજીસ્ટ્રેશન ક્યારે ગણવાનું, ડેટ ઓફ ઓર્ડર થી ગણવાનું અને ઇફેક્ટિવ ક્યારથી ગણવાનું. તો જો 1/4 થી 30/6 તમારું એપ્લિકેશન તમે કરી હોય અને તમારો ક્યારે પણ ઓર્ડર આવે તો એની ઇફેક્ટિવ ડેટ ક્યારે ગણાશે? ફર્સ્ટ ડેટ ઓફ ધી પ્રીવિયસ યર ફ્રોમ વિચ ધ એપ્રુવલ ઇઝ ઇફેક્ટિવ. એટલે બિગિનિંગ ઓફ ધી ફિનાન્શિયલ યરથી જ ગણવાનું છે. પહેલા પણ 12AA માં આવું જ હતું. સેક્શન 35, 1023C અને 12 માં બધાની પ્રોસેસ સેમ જ છે. FCRA માં કયો કોડ વાપરવાની, જે મેં વાત કરી એમ NGO દર્પણ હોય તો કેવી રીતે કરવાનું છે. અને 1 થી 19 નંબરના કોડ, ડિફરન્ટ કોડની ચર્ચા કરી છે. અને કોનો નંબર રજીસ્ટ્રેશન હોય, જેમ કે FCRA હોય તો રજીસ્ટ્રેશન નંબર FCRA જે મંજૂર કર્યો હોય એ તમારે નોંધવાનો. સોસાયટી હોય તો સોસાયટી રજીસ્ટ્રેશનનો નંબર તમારે નોંધવાનો અને BPT માં હોય તો BPT નો નંબર. Now relation to one or more the following shall be selected. તમારા કોઈ રિલેશનમાં હોય તો ઓથર, ફાઉન્ડર, સેટલર, ટ્રસ્ટી, મેમ્બર ઓફ સોસાયટી, ડાયરેક્ટર, શેર હોલ્ડિંગ પેટર્ન્સ માં 5% અને ઓફિસ બેરર્સ આ ડિટેલ્સ આપવાની છે. મેં વાત કરી એમ કોડ પહેલો પાન નંબરનો 1, આધારમાં 2, ધેન ધી કોઈ ટેક્સ પેયર આઈડેન્ટિફિકેશન નંબર જો કોઈ આઉટસાઇડ ઇન્ડિયા હોય તો વેર ધી પર્સન રિસાઇડ્સ outside the country, and then 4 passport, 5th election card, 6 driving license, 7 ration card. પણ તમારે કઈ આઈડી આપવાનું છે એટલે તમારે આ કોડ સિલેક્ટ કરવાનો છે. જરૂરી નથી કે બધા દાતા તમને પાન નંબર આપશે. તમે જ્યારે સ્ટેટમેન્ટ ઓફ ડોનેશન કરવા જાઓ ત્યારે આ કોડ નંબરનું સિલેક્શન ધ્યાનથી કરવાનું છે કે જો કોઈએ તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપ્યું હોય તો ત્યાં 6 નંબર કરવાનો છે, ત્યાં 1 નંબર નથી કરવાનો. એવું કરશો તો એરર જનરેટ થશે. નાઉ ડોક્યુમેન્ટ શું જોઈએ, જેમ મેં વાત કરી એમ બધા જ સેલ્ફ સર્ટિફાઈડ છે. કોણ કરશે સેલ્ફ સર્ટિફાઈડ? રિપોર્ટિંગ ટ્રસ્ટી કરશે. ઓકે, નાઉ વી આર કમિંગ ઓન ધી ઇમ્પોર્ટન્ટ પોર્શન્સ ઓફ ધી ક્વેશ્ચન આર. એમાં આપણે ઓલમોસ્ટ બધું સમાવેશ કર્યું છે. સવાલ આપણે વાંચીશું, પછી તમારા સવાલો છે ચોક્કસ લઈશું. A charitable trust has obtained a registration under section 12A. I am talking about 12A. Now it wants to obtain registration under 80G of the relevant act. Is it required to file a new application in form number 10A? જૂના કાયદામાં બારે ધરાવતા હતા, 80G નતા ધરાવતા, તો શું અત્યારે કરવાનું? તો એમને પણ 10A નંબર નું એપ્લિકેશન ફરજિયાતપણે કરવાની છે and that is a separate from of 10A because તમારે 12AB માં પણ કરવાનું છે. Now question is કે ડિજિટલ સિગ્નેચર થી કરવું કે EVC થી કરવું? તો ફોર્મ નંબર 10A or 10B as the case may be required to digitally sign only where the income tax return of the trust or institution is required to furnish with digital signature. જો તમારું રિટર્ન ડિજિટલ સિગ્નેચર થી ભરાયું હશે તો તમને EVC નો ઓપ્શન જનરેટ નહીં કરવા દે, તો તમારે ડિજિટલ સિગ્નેચર થી જ કરવાનું છે. જો તમારું ઇન્કમ ટેક્સ નું રિટર્ન ચેરિટેબલ ટ્રસ્ટ નું ડિજિટલ સિગ્નેચર થી નથી કર્યું તો તમારા આધાર EVC પરથી તમે આ વેરિફિકેશન કરાવી દેવાનું છે
તમે ક્લાયન્ટને એડવાઇસ આપતા પહેલા એન્શ્યોર કરજો પ્રોફાઇલમાં જઈને, રિટર્ન હિસ્ટ્રીમાં જઈને કે એમનું ડિજિટલ સિગ્નેચર તમે કરી છે કે કેમ અને વેલિડ છે કે કેમ. અધરવાઇઝ ઈવીસી ફી થઈ જશે, એના માટે સેપરેટ ખર્ચો કરાવવાની જરૂર નથી. Now, who shall verify the form? Everywhere, responsible person demand. As I told earlier, that form number 10A and 10AB shall be verified by the person who is authorized to verify. And the return of income of trust or institution under section. आप जानो जो return whom to be signed. That is the corresponding section under section 140. They have made specified the trustee of the trust or the managing trustee of the trust can sign and verify the income tax return. The same is applicable for the verification of the form 10A and 10AB. Can approval granted under section 12AB be cancelled? 1/4/30 માં અરજી કરી દીધી, મળી ગયું, આપણને મંજૂરી મળી ગઈ, શું એ રદબાતલ થઈ શકે? The word is at any point of time. It is noticed that form number 10A has not been duly filled in or by providing a false or inaccurate information. See, the word is false and inaccurate information માં હું એવું કહીશ કે જો તમે ચેરિટી કમિશનરનો ગુજરાતીનો દાખલો ચડાવી દીધો તો that may be considered as a false or maybe a inaccurate information. The word is also or document. જો એ સર્ટિફિકેટ ગુજરાતીને ગુજરાતીમાં ચડાવી દીધું તો એવું સમજવાનું કે પીસીઆઈટી ને સીઆઈટી may cancel your registration in form 10AC. The word is providing a false or inaccurate information or document. કોઈ ગુજરાતીનો ટ્રસ્ટ ડીડ પણ ઉતાવળમાં જવા દીધું અને પછી રાહ દેખી તમે કે 90 દિવસમાં તો દાખલો આવી જ જવાનો છે ને, તો કદાચ એવું બને કે 85મા દિવસે ફોર્મ એસી નો રિજેક્ટિંગ નો દાખલો આવે. રિજેક્ટ થાય તો શું કરવું એ આપણે વાત કરીએ. પણ the opportunity of being heard should be allowed before cancellation. See, we are very much aware that the violation of principle of natural justice everywhere come into the picture when there is a adverse action to be taken by the competent authority. On cancellation, it shall be deemed that URN had never been granted or issued. આ વર્ડ્સની એટલી બધી ઇમ્પોર્ટન્સ છે, જેમ મેં કીધું એવું કે રિટ્રોસ્પેક્ટિવલી પણ આ વિડ્રો કવર કરી દેશે આમાં, બીકોઝ ઇનએક્યુરેટ ઇન્ફોર્મેશન એટ એની પોઈન્ટ ઓફ ટાઈમ કીધું છે. આજે ની 2 વર્ષ પછી એમને એવું લાગે કે તમે તો ગુજરાતીમાં અપલોડ કર્યું હતું, એ તો ના ચાલે. તો કેન ઓથોરિટી કેન્સલ યોર રજિસ્ટ્રેશન? યસ, big yes, they may cancel at any point of time, but after the due opportunity, after the proper or ample opportunity of being heard. Registration is mandatory. ઘણા લોકોને એવો સવાલ થાય કે સાહેબ નથી કરાવું ટ્રસ્ટમાં, આપણી તો આવક 1 લાખ રૂપિયાની છે, શું કરવું પડે? 12AB નું રજીસ્ટ્રેશન કેમ કરવું પડે? આપણે કોઈ સંસ્થામાં કોઈ વ્યાજની આવક સિવાય બીજી કોઈ આવક જ નથી. તો એવા સંજોગોની અંદર the word is registration under 12A is a mandatory precondition to avail exemption. Registration is not mandatory. તમારે ન કરાવવું હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ નહીં કરાવો તો સેક્શન 11 અને 12 નીચે જે તમને ખર્ચાઓ બાદ મળે છે એ બાદ આપવામાં નહીં આવે, because it's a precondition to avail income tax exemption. It is your liberty. જો તમારે 11-12 ના ખર્ચાઓ બાદ ન લેવાના હોય તો સવાલ જ નથી. But if you want to claim the exemption under section 11 and 12, then the registration under section 12A is a preconditions mandatorily. Case law ની આપણે ચર્ચા નથી કરતા because we are running a short of time. Registration is condition precedent that I have already told to you. Okay, it's a that was held in Supreme Court, UP Forest Corporation. કે 11-12 માટે જો એક્ઝામ્પશન લેવું હોય તો 12A તમારે પ્રીકન્ડિશન લેવી જોઈએ. Now the question is retrospective benefit of section 12A AA or AB. The registration under section 12AA and AB is no longer retrospective. However, prospective has been provided provision to section 12A2, wherein all trust institutions having open assessment will be provided a tax exemption every year.
આ સેક્શન રિટ્રોસ્પેક્ટિવલી નથી, પરંતુ સ્પેસિફિકલી 12A2 કોરસ્પોન્ડિંગ સેક્શનમાં એની પ્રોવિઝન કરી છે કે જો કોઈ assessment open હોય, pending હોય before the authority at the time of granting a registration under section 12AB, then in that cases earlier years na cases માં આ exemption લાગુ પડશે એવું સ્પેસિફિકલી 12A2 કે છે. 12AB કે 12AA એવું નથી કહેતું કે retrospective effect થી એનું effect આ ગણાય છે. Provided further certain provisions એમાં આપી છે. Let us not look into the detail, but the conceptually retrospective, yes, definitely no, but there is a separate corresponding section 12A2. Now, the immediate question arising in our mind, budget 2021 એવું કીધું કે 1223C કાં તો 12A બેમાંથી એક સિલેક્ટ કરી દો. બંનેમાં તમને એક્ઝમ્પશન આપવામાં નહીં આવે. So it is the liberty of the institution to decide which option to avail, whether the exemption under section 1223C or the exemption under section 12AB. There is a specifically corresponding section inserted, section 11 subsection 7 of the Taxation Law Amendment of Certain Provision Act 2022 with effect from 1st April 2021. Now, simultaneously benefit that as I told to you, the word is inoperative. હવે આનું મારું thin interpretation છે. I will also like to discuss with the learned faculty and my other friends and senior in profession. The word is inoperative. Does it mean that the registration under section 1223C need to be withdrawn or need to be cancelled or need to be considered as automatically cancelled or not? Their word use is inoperative. Means it is the liberty at the end of the institution to get the benefit under section 1223C of the one financial year, or maybe as the case under section 12AB, it's the choice of the institution or not. In my opinion, the choice left to the institution to select the exemption under section 12AB or 1023C. You cannot claim simultaneously. If the trust is already registered under section 12A or 12AA in earlier section, does not apply for renewal of registration under section 12AB before 30/6/2021. રજીસ્ટ્રેશન ના કરાઈએ તો શું થાય? મેં આપણે વાત કરી તેમ કઈ ના થાય. 11 થી 12 ની એક્ઝામ્પશન ન મળે અને તમારી ટોટલ ઇન્કમને ગ્રોસ ટોટલ ઇન્કમ ગણી અને 115 TD પ્રમાણે તમને ટેક્સેશનનો રેટ લાગુ પડે અને તમારી ટોટલ ઇન્કમ વિધાઉટ કન્સિડરિંગ એની સચ એક્સપેન્ડિચર અંડર સેક્શન 11 and 12, your total income considered as a taxable income and the tax levy under section 1152D accordingly. I think you all are with me. This is the biggest questions is in my mind. Whether trust under litigation before tribunal due to rejection of 12AA registrations are covered. Now, this big questions also a long debating. We'll take this issue on the last because 3-4 questions is yet not clear. Let's discuss it on the end. Is it possible to select a multiple section code in form number 10A? હવે બધાનો સવાલ એવો થાય કે કોડ તો 1 થી 19 આવી ગયા, બધી સેમ ને સેમ માહિતી ભરવાની છે, એનું એક ટ્રસ્ટ છે, સેમ ટ્રસ્ટીઓ છે, તો એક જ ફોર્મમાં બે સિલેક્શન કરી દઈએ ન ચાલે? તો એનો જવાબ છે ના. દરેક માટે સેપરેટ કોડ સાથે સેપરેટ ફોર્મ. ફોર્મ કયું? 10A જ ભરવાનું. A trust is already registered under section 1023C of Income Tax Act 1961. It wants to obtain registration under section 12A of the relevant act. Is it eligible to file a form number 10A in such a case? The answer of the question is no. The application is already registered under 1023C. Income Tax Act 1961. He is not eligible to obtain registration under 12A. The relevant act hence will not be allowed to file form number 10A for the registration under 12A.
if any of the documents are in vernacular translations in English are compulsory. Yes, the language says that yes, it is compulsory to translate into English language and duly self-certified it. આમાં પણ ડિબેટિંગ છે, નોટરી કરાવવું પડે કે સેલ્ફ સર્ટિફાઈડ કરવું પડે. હવે જ્યારે કરેક્ટ ટ્રાન્સલેશન થયું છે એવું કોણ કહે? એ તો નોટરી જ કહી શકે. તો ઇટ મે બી એડવાઇઝેબલ કે નોટરી દ્વારા પ્રમાણિત થાય એનું ટ્રાન્સલેટ કરેક્ટ ટ્રાન્સલેશનનું અને એ સ્કેન કરીને આપણે અપલોડ કરીએ. હાવર ઇન કેસ ધ લેંગ્વેજ સેઝ ધેટ કે બધામાં સેલ્ફ સર્ટિફાઈડ કીધું છે, તો મે બી ધીસ મે બી એ સેલ્ફ સર્ટિફાઈડ ઓથોરિટી હજુ એમના કોઈ રિજેક્ટ કર્યા નથી. તો લેટ અસ ટેક એ ચાન્સ ફોર સેલ્ફ સર્ટિફાઈડ. ધેન ઇંગ્લિશ ઇફ એની પોઈન્ટ ઓફ ટાઈમ મેં વાત કરી અગાઉ પણ કે 10A માં કોઈ ઇનએક્યુરેટ ઇન્ફોર્મેશન હોય, એપ્રોપ્રિએટ ડોક્યુમેન્ટ્સ ન હોય કે ફોલ્સ ઇન્ફોર્મેશન હોય કે ફોલ્સ ડોક્યુમેન્ટ હોય, તો એવા તમામ સંજોગોની અંદર એ યુઆરએન નંબર સેમ ડીમ ટુ હેવ નેવર બીન ગ્રાન્ટેડ ઓર ઇશ્યુ. એટલા માટે બહુ જ કેરફુલી વિજિલન્ટ થઈને આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. અને ત્યારબાદ ક્યારે એટ એની પોઈન્ટ ઓફ ટાઈમ આ વિડ્રોલ થઈ શકે છે. તો મેક શ્યોર એટ ધ ટાઈમ ઓફ ફાઇલિંગ ઓફ ફોર્મ નંબર 10A ધી રેલેવન્ટ કોલમ એન્ડ ધી રેલેવન્ટ ડોક્યુમેન્ટ્સ. Then, okay, मैं बात करी हम कि before rejecting the fair opportunity of the given at the time of the generation order in form number 10, why all the trust needs to get registered under income tax again? સવાલ એવો આવે કે ઓલરેડી સાહેબ 80 વર્ષથી 25-40 વર્ષથી કામગીરી કરીએ છીએ, બધો ડેટાબેઝ છે, આટલા રિટર્ન ભરીએ છીએ, બધી જ ડિટેલ તમારી પાસે છે, કેવી રીતે આ બધું પોસિબલ છે? તો ડિપાર્ટમેન્ટને આ બધું ડિજિટલાઇઝ કરવું છે. કેટલાક ડોક્યુમેન્ટો મિસપ્લેસ થયા છે રજિસ્ટ્રેશનના, સરકાર પાસે એનો ડેટા જ નથી, કાં તો ટ્રસ્ટી પાસે નથી. તો શું કરવાનું એવા સંજોગોમાં? Where the application of registration was made under section 12AA on or before 31 March 2021, જે અરજીઓ 31/3/2021 પહેલા જૂની કલમ 12AA માં થઈ ગઈ છે ને એ એપ્રૂવ નથી, તો એનું શું કરીશું? તો એની સ્પેસિફિક સેક્શન 12(1)AC(F) માં આની પ્રોવિઝન કરવામાં આવી છે કે ઇટ ઇઝ ડીમ્ડ ટુ બી એ એપ્લિકેશન મેન અંડર ધીસ સેક્શન. અમે માની લઈશું કે જો તમારી કોઈ પણ જૂની અરજીઓ મંજૂર નથી થઈ ને પેન્ડિંગ છે, એ બધી જ અરજીઓ ઓટોમેટિકલી તમારે ફોર્મ નંબર 10A ભરવાની જરૂર નથી, પણ એ ઓટોમેટિકલી 12(1)AC(F) માં અમે કન્સિડર કરીશું. બટ ધ પોઈન્ટ ઇઝ they are considering as a fresh application and the provisional registration will be granted. મિત્રો બહુ જ સવાલો ઉદ્ભવ્યા છે કે જૂની અરજી દફતરે કરાવી દઈએ અને નવી નવામાં કરીએ તો ચાલે. લેંગ્વેજ ઇઝ વેરી ક્લિયર, ઇન્ટેન્શન ઓફ ધ લેજિસ્લેશન ઇઝ વેરી ક્લિયર. એ ઓટોમેટિકલી થઈ ગણાશે અને તમને 3 વર્ષનું પ્રમાણપત્ર આપી દેવામાં આવશે. નાઉ એ પ્રમાણપત્ર પણ કેટલા સમયમાં આપવાનું છે એની પણ વાત કરીશું. 1 જ મહિનામાં આપવાનું છે, એટલે આ 30,000 પહેલા બધા આપી દેવા પડશે. The application shall be granted provisional registration જેમ આપણે વાત કરીએ. તો આ ડિસ્કશન ઓટોમેટિકલી જ કરવાની છે, નવું ફોર્મ ભરવાનું નથી. What will be the circumstances if application under section 12A be not made on or before? Can delay condonation be granted? હવે ઘણાનો સવાલ એવો છે કે ડિલે કન્ડોનેશન ગ્રાન્ટ થાય. જો સ્ટેટ્યુટરી પ્રોવિઝનનું પ્યોર ઇન્ટરપ્રિટેશન કરીએ તો ડિલે કન્ડોનેશનની કોઈ પ્રોવિઝન નથી. There is no provision for delay condonation in presenting the application for registration. Even જ્યારે સ્ટેટ્યુટરીએ કીધું હોય તો authority cannot travel beyond the power and jurisdiction under the statute and provision of the Limitation Act. We are very much aware the section 5 of Limitation Act. CBDT ની 119(2B) માં delay condonation જો સ્પેશિયલ સર્કમસ્ટન્સીસ અનએક્સેપ્શનલ અનએવોઇડેબલ હોય તો કરી શકાશે, પણ અનએવોઇડેબલ ને અનએક્સેપ્શનલ then we need to justify. What happens if the registration application is not disposed within the time limit? માની લો કે 90 દિવસમાં ગ્રાન્ટ થયું નહીં ઓથોરિટીથી, એવું બનશે નહીં, પણ કદાચ થયું તો સુપ્રીમ કોર્ટે સોસાયટી ફોર પ્રમોશનલ એજ્યુકેશનના કેસમાં એવું જૂની કલમ 12A માં ઠેરાવ્યું હતું કે ઇટ ઇઝ ડીમ્ડ, જો એ ના આપ્યું હોય તો ડીમ્ડ ટુ બી ગ્રાન્ટેડ
એ ઓટોમેટિકલી તમારી મંજૂરી થઈ ગઈ જેવું માનવાનું. મેં પહેલા પણ કીધું કે 12AA ના કેસ 12AB માં લાગુ પડશે. યસ, જ્યુડિશિયલ વ્યૂ સેઝ ધેટ કે ઇટ મે ઓલ્સો એપ્લાય ફોર ધી 12AB. મીન્સ 90 દિવસમાં ઓથોરિટી ફેલ ગઈ તો તમારું ડીમ્ડ સર્ટિફિકેટ સમજવાનું છે અને તમારો નંબર ઓટોમેટિક જનરેટ થશે અને તમારું સર્ટિફિકેટ આપવામાં આવશે. કેન અપીલ બી ફાઇલ? હવે ઓર્ડર રિજેક્ટ થઈ ગયો આપણી પાસે તો આપણે કરી શકીએ. યસ, but you have to file it before the honorable tribunal 253(1)(c પ્રમાણે 12AB ના ઓર્ડરમાં. અને in certain case if the opportunity of not being granted, then 226 article of the constitution, you may also approach to the high court. Should the benefit of registration be denied where the certificate is lost? હવે આ બહુ બિગર ડિબેટિંગ નો સવાલ છે. અનિલભાઈ, મારી પાસે કેટલી મિનિટ છે? બસ 2-3 મિનિટમાં પૂરું કરો. હવે પછી થોડી ક્વેશ્ચન આન્સર. હા, ઓકે, ફાઇન. તો આપણે ઝડપથી જઈએ. જો સર્ટિફિકેટ લોસ થયું હોય તો એવા તમામ સંજોગોની અંદર તમારે એના સિવાયના બીજા ડોક્યુમેન્ટ જેમ કે તમારા એસેસમેન્ટ ઓર્ડરો હોય કે કોરસ્પોન્ડિંગ હોય, બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ એવા હોય જેમાં તમે ફલિત કરી શકો કે આ મારું રજીસ્ટ્રેશન હતું, એ રજીસ્ટ્રેશન તમે કરી શકો. 12AA ની એપ્લિકેશન 10/4/2021 કરી તો શું એમને ઇન્ક્વાયરી કરવાની છે પીસીઆઈટીએ સીઆઈટીએ? તો જવાબ ના છે. જેમનું જૂનું રજીસ્ટ્રેશન છે એને ઓટોમેટિક આપી દેવાની છે. તમારા બધા માટે સારા સમાચાર છે. કોઈ ઇન્ક્વાયરી કરવાની નથી, કોઈ એક્ટિવિટી પૂછવાની નથી, કશું જ પૂછવાના નથી, સીધી આપવાની છે. કાયદો એવું કે છે. રજીસ્ટ્રેશન એબી ટ્રસ્ટ ઇઝ રજીસ્ટર્ડ ઓન 10/4/2021. જો નવું જ કોઈ ટ્રસ્ટ હોય તો આપણે શું કરવું પડે? તો એને મેં વાત કરી એમ કે પ્રોવિઝનલ રજીસ્ટ્રેશન કરવું પડે. પ્રોવિઝનલ રજીસ્ટ્રેશન 3 વર્ષ માટે થાય. 3 વર્ષની અંદર જો તમારી એક્ટિવિટી તમે ચાલુ કરાવવાના હોય તો 6 મહિનાની અંદર કરી દેવાની, કાં તો 3 વર્ષનો પૂર્ણ થાય કાર્ડ એના પહેલા 6 મહિના પહેલા વિચ એવર ઇઝ અર્લિયર તમારે રેગ્યુલર રજીસ્ટ્રેશન માટે કરવાની છે. એજ્યુકેશન ટ્રસ્ટની 5 કરોડ રૂપિયાની રિસિપ્ટ થઈ ગઈ છે. હવે 1 કરોડની જગ્યાએ એમને 12AB માં કન્વર્ટ થવાની જરૂર નથી. 10AC માં કન્ડિશન કોઈ એડિશનલ કન્ડિશન મૂકી શકે. ધીસ ઇઝ વેરી બેડ ઇન લો કે એ લોકો કરી શકે એની અંદર. એ ખરેખર ખોટું છે કે કન્ડિશન જો સ્ટેટ્યુટરી કન્ડિશન સિવાય કન્ડિશન મૂકે તો એ બહુ જ ખોટું કહેવાય. સ્ટેટ લો માં કોઈ રજીસ્ટ્રેશન ન કરાયું, માન લો ચેરિટી કમિશનરનો કોઈ નોંધણી જ નથી કરાઈ તો પણ એમને રજીસ્ટ્રેશન 12AB માં આપવું જ પડે. એના માટે ડિનાયલ ન કરી શકે. બેનિફિટ ડિનાય કરી શકે જો કોન્સ્ટિટ્યુશન ના હોય તો. કોન્સ્ટિટ્યુશન નોંધાવું સુપ્રીમ કોર્ટે કીધું રાધાસ્વામી સત્સંગ મંડળમાં કે ટ્રસ્ટ દસ્તાવેજ લિખિત હોવો જોઈએ, જરૂરી નથી. કોઈ પણ ડોક્યુમેન્ટ ઇવન એફિડેવિટ દ્વારા પણ કે રિઝોલ્યુશન દ્વારા પણ તમે મૂકી શકો, કાં તો પીટીઆર મૂકી શકો જો ટ્રસ્ટનું તમે મૂકી શકતા હોય તો. જો ઇરિવોકેબલ ક્લોઝ ના હોય તો 12AB તમે કરી શકો. તમારે ઇરિવોકેબલ ન હોય તો 12AB કેન્સલ થઈ શકે છે, કાં તો તમારે નેસેસરી એમેન્ડમેન્ટ કરાવવું પડે. પણ એના પણ કેસ લો અને જજમેન્ટ છે કે એટલું કરી શકીએ. બીજા લોમાં જવું નથી. 2000 થી વધારે તમે કેશમાં ડોનેશન લઈ શકો. સેટ ઓફ કેરી ફોરવર્ડ હવે નહીં મળે તમને ગયા વર્ષનો. અને ઇન્કમ ટેક્સનું રિટર્ન નમૂના 7માં ભરવાનું છે. નિયત સમય મર્યાદામાં ના ભર્યું તો 11 અને 12 નું એક્ઝામ્પશન નથી મળતું. આઈ થિંક સો the time allotted to me little I have taken a more. Sorry for the inconvenience and thank you for the patience hearing. Now I invite any questions from the floor. કોઈ પણ સવાલ જવાબ પૂછવા હોય તો પૂછી શકો છો. મોટાભાગની ક્વેરીના જવાબો બધાને આવી ગયા છે. કોઈ જવાબ બાકી નથી રહેતા. છતાં કોઈ પણ શ્રોતાનો જવાબ બાકી રહ્યો હોય તો એ પૂછી શકે છે. ધીરેનભાઈ, ધ્રુવેનભાઈએ બધી ક્વેરી લગભગ સોલ્વ કરી દીધેલી છે. આમ છતાં કોઈને કંઈ પૂછવું હોય તો 1 મિનિટનો 2 મિનિટનો ટાઈમ આપવામાં આવે છે. રેઝ હેન્ડ. આઈ થિંક જો એટેન્ડીઝ એ બધા હેન્ડ રેઝ કર્યા છે અને કદાચ જો કોઈ હા તો ચેટિંગમાં પણ કોઈ હોય સવાલ હું વાંચી લઉં છું. કદાચ સીધો તો ટાઈમ ઓછો છે. Can we have speech in English please? હવે તો પતી ગયું છે મારું.
કારણ કે મને ગુજરાતીમાં કહેવામાં આવ્યું હતું. સમાજના મંડળને પબ્લિક ટ્રસ્ટ બનાવી શકાય, ઓબ્વિયસ બનાવી શકાય. સમાજના ટ્રસ્ટને રાણા કાસ્ટનું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે અને સોની પંચનું જજમેન્ટ છે કે જો પબ્લિક એટ લાર્જ ન હોય પણ ઇટ ઇઝ ફોર ધી પર્ટિક્યુલર કાસ્ટ એન્ડ ક્રીડ હોય તો એને બનાવી શકાય કે કેમ? તો બનાવી શકાય. ઘણા બધા ટ્રસ્ટો છે આપણા. સર, આઈ હેવ ટુ લીવ સેશન એઝ આઈ હેવ ટુ ગો ડિનર. ઓકે, ફાઇન, એન્જોય ધી ડિનર. એન્ડ if approval number is available but physical copy that I have covered, physical copy ના હોય એની બહુ જ બધી મગજમારી છે. પણ જો જૂના એસેસમેન્ટ ઓર્ડરો તમારી પાસે હોય તો એને રજૂઆત કરી શકો, કે કોઈ કોરસ્પોન્ડન્સ ઇન્કમ ટેક્સનું હોય તો રજૂઆત કરી શકો. ઘણા જજમેન્ટ એવા છે કે જો ઓર્ડર કેન્સલ ન કર્યો હોય તો ઇટ ઇઝ ડીમ્ડ ટુ બી રજિસ્ટર્ડ. ધ મોમેન્ટ યુ પુટ રજિસ્ટ્રેશન નંબર એન્ડ ડેટ, ઇટ ઇઝ સફિક્સ. આઈટીએટી એવું કીધું છે ઘણા કેસમાં કે કેન્સલ તો નથી થયું ને, ડિપાર્ટમેન્ટે બંધ તો નથી કરી દીધું ને, નથી આપ્યું એ ડિફરન્ટ સ્ટોરી છે, પણ કેન્સલ એ નથી થયું ને. Then in filing the new form 10A, the details of existing ATG approval to be filed now amend 80. Yes, ATG ની ડિટેલ નાખવાની છે તમારે. જૂના 12AA નું જે નંબરનું કોલમ છે 7 નંબરમાં એમાં કરવાનું છે. if there are multiple donors and co-owner, મેં વાત કરી એમ મલ્ટિપલ ડોનર્સમાં સ્પેસિફાઈડ રેશિયો કરેલો હોય તો સ્પેસિફાઈડ ન કર્યો હોય તો 50-50%. 10-year-old trust, we want to change trustee. I think so. This is not covered under Income Tax Act. This is relevant to 22 of Bombay Public Trust Act. ફેરફાર રિપોર્ટ ચેરિટી કમિશનરમાં રજૂ કરવો પડે સંબંધિત ડોક્યુમેન્ટ સાથે, ઠરાવની કોપી સાથે. સોસાયટી પાન નંબર will be trust category only. If it is trust category, do we need to change? તમને યાદ હોય તો આલ્ફાબેટિકલમાં ટી આલ્ફાબેટ આવતો હોય તો ટ્રસ્ટ સમજવું. ઘણા લોકોને એઓપીમાં થયા છે, ઘણા લોકોને સોસાયટીમાં પણ થયા છે. તમે તમારું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ પછી પાન નંબર સુધારી શકો છો. પાન નંબર સુધારતા ધ્યાન રાખજો કે જૂનું એક્સેસ બંધ ના થઈ જાય, રિફંડ ના બંધ થઈ જાય, નવી નોટિસ ના પ્રોબ્લેમ ન થાય. તમે નવા પાન તો લઈ લો છો અને નવામાં કોમ્પ્લાય કરશો, જૂનાનું શું? તો એ જૂનાના નોટિસ 148 કોમ્પ્લાયન્સ એ બધું જ વિન્ડો બંધ થઈ જશે. તો એની તમારી વ્યવસાયિક કોઈ વિશિષ્ટ જ્ઞાન ધરાવતા હોય, એની અભ્યાસુ હોય, એની તમે સલાહ લોજો. ટ્રસ્ટ રજિસ્ટર્ડ ઇન 1920, એજ્યુકેશન ટ્રસ્ટ બસ એક્ટિવિટી started in 2021, but till the date application under section 12AA not apply. What to do? એમાં એવું નથી કે તમે એક્ટિવિટી ચાલુ કરો. એમાં જૂના કાયદામાં એવું હતું કે ક્રિએશન ઓફ ધી ટ્રસ્ટડી થી 1 વર્ષની અંદર તમારે નમૂના 10A ની અંદર તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું હતું, irrespective of activity. એક્ટિવિટી થાય કે ન થાય. If uploaded charity certificate in Gujarati, then we can now revise from. In my opinion, yes, તમારે રિવાઇઝ કરવું જોઈએ. English translated certificate should be notarized or certified by president of trust. Law is very silent. Advisable to get it notary to avoid some further disturbance. Please share presentation. Definitely, it's my pleasure to share with the August gathering. સાહેબ, irrevocability નો ક્લોઝ નો હોય અને હવે ટ્રાન્સલેટ થી ઈ વખતે એમાં irrevocability નો ક્લોઝ ઇન્સર્ટ કરીએ, એવું ન કરશો. કમ્પેર કરશે તો પકડાઈ જશો. લાભ લેવો હોય તો આ ફોરમમાં ઓપનલી હું ના કહી શકું, પણ તમને યોગ્ય લાગતું હોય તો એમાં તમે કરી શકો. બાકી irrevocability હોવી જરૂરી છે. ટ્રસ્ટ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ઇઝ ઓલવેઝ ઇન ગુજરાતી. સાહેબ, ગુજરાતમાં તો ગુજરાતી જ હોય, પણ ઇન્કમ ટેક્સ વાળાને ખબર નથી. હવે એનું આપણે રિપ્રેઝન્ટેશન કરવું જોઈએ, ખોટા ખર્ચામાં ના નાખે આપણને. બાકી એક ટ્રસ્ટનો ખર્ચો ઇંગ્લિશ કરાવવાનો એવરેજ 3000 રૂપિયા, 10, 15, 20 પાના હશે તો 80 રૂપિયા પર પેજ લે છે. If all trust and no irregularity clause, indeed, what to do? આપે રિઝોલ્યુશન કરી તમે આપી શકો છો. તમે રિપોર્ટિંગ ટ્રસ્ટીનું એફિડેવિટ અલોંગ વિથ રિઝોલ્યુશન આપી શકો. તમે ચેરિટી કમિશનરમાં સેક્શન 22 નો ચેન્જ રિપોર્ટ ભરી અને પછી તમે અપલોડ કરી શકો. Can we get a copy of presentation? Yes. Register under society and trust. Can we select both? Yes, you can select both. તમારે તમારું એપ કેટેગરીમાં હશે એટલે ઓટોમેટિકલી હોય. ATG registration with sub clause to be selected. I have already discussed about the various code 2 and 12, 1 and 11. Is trust registered both under 2023C or 12AA? Then can we register by 12AA? See, હવે 1 કરોડથી મર્યાદા વધારીને 5 કરોડ 2023C માં કરી છે. જો તમારી ટ્રસ્ટની આવક 5 કરોડથી વધારે થતી હોય
So you must be like advisable to file in 12 EB provision and forget about 1023C. If your gross receipt is less than 5 CR, then enjoying the exemption under section 1023C, you need not require to get it under 12 EB. I think so. I covered all the questions and I try to best to give it the answer within the scope and ambit of the provision. અને અમે યોગા સંસ્કૃતિ અને આધ્યાત્મિક એક્ટિવિટી માટે ટ્રસ્ટ બનાવવા માંગીએ છીએ. માર્ગદર્શન આપવા વિનંતી, ચોક્કસ આપ કરી શકો છો. યોગાને અને બધાને હેતુ હવે ચેરિટેબલ સેક્શન 215 માં કવર થયા છે. I think so. I have covered all the questions. If any other questions also will like to deal with. થેન્ક યુ ધીરેનભાઈ. આપે ખૂબ જ આગવી છટામાં ખૂબ જ ઊંડાણપૂર્વક પ્રત્યેક પાસાઓને રજૂ કરીને આપે આપનું વક્તવ્ય આપ્યું અને આપના જ્ઞાનનો ખૂબ જ લાભ અમને મળ્યો છે. અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ. અને એક તમને રિક્વેસ્ટ કરવાની, આપે જે પીપીટી બનાવ્યું છે એની એક મને ઈમેલ કરશો તો અમે અમારા બધા મિત્રોને અમે ફોરવર્ડ કરીશું. બરાબર છે? હા, થેન્ક યુ વેરી મચ ધ્રુવેનભાઈ. Now the turn is of Avinash Bhai Podar. Avinash Podar Bhai is the president of STAR, that is, and he has successfully argued many cases before the high courts and filed a writ petition successfully. We are proud of Avinash ji, and now I request Sri Avinash Podar to perform the pious duty of vote of thanks. Avinash sir. Thank you so much, sir. Thank you. Thank you, Dhruven Bhai, for the excellent deliberation, I would say, because I belong to a fraternity which deals only in indirect taxes, customs, and all those stuffs, PMLA, and which is more or less not inclined towards the direct taxes. But even then, I would say whatever part I have attended, I could make out and I could understand it very beautifully. And the questions that you have taken, which are the practical difficulties which is being faced by all of us, the kind and the manner in which it was deliberated, even a person like me can understand that very easily. So much thankful to you on behalf of the chamber, on behalf of all the associations who have joined together and kept this very important and the session which was very much required, because this is the need of the hour, that all the registrations are required to be renewed or re-registered. I am not aware about the technical word to be used, but yes, the requirement has been made that now we need to go for the registrations again or go for the renewal of the registrations again. It was very, what I can say, a cakewalk kind of deliberation, wherein I believe on behalf of all the participants that most of their queries have been addressed while deliberating, and rest of the queries Dhruven Bhai have taken up and addressed all the queries. He has deliberated in the manner, what I can say, the most comprehensive manner has been discussed and deliberated upon. So once again, on behalf of all the associations and the chamber, Southern Gujarat Chamber of Commerce, I am thankful to Dhruven Bhai and all the presidents, all the associations who have joined together, and last but not the least, all the participants who have taken a lead and who have participated and made this particular session successful and a grand success. Thank you so much. Thank you. Thank you. Thank you, Avinash ji. The meeting is adjourned. Thank you, all participants. Thank you.